निहितं येन भूतले स्वयं रूपः कदा मह्यं ददाति स्वपदान्तिकम् वन्देऽहं श्रीगुरु श्रीयुतपदकमलं श्रीगुरुवैष्णवाञ्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवं सादेतं सावधूतं परिजनसहितं श्रीकृष्णचैतन्यदेवं श्रीराधा कृष्णपादान् सगणललिता श्रीविशाखान्वितां च हे कृष्ण करुणा सिन्धो दीनबन्धो जगत्पते गोपीश गोपिकान्त राधाकान्त नमस्तुते तप्तकाञ्चन गौरांगी श्रीराधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। नमो विष्णुपदाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्ति वेदांत स्वामी इति नामिने नमस्ते सरस्वती देवे गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात देशधारिणे जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद हरे कृष्णा हरे कृष्णा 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 हरे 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 राम हरे राम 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 हरे हरे। अनंत कोटि वैष्णव वृंद की जय, शिला प्रभुपाद की जय, श्री भगवत गीता की जय, श्री श्री राधे गोविंद की जय, श्री गुरुदेव की जय। हरे कृष्णा सर्व भक्तों ने। हरे कृष्णा कीर्तिमान प्रभु जी, धन्यवाद कीर्तिमान प्रभु जी। हरे कृष्णा सर्वे ने, श्रीला प्रभुपाद की जय, श्री राधा गोविंद ने प्रणाम। हरे कृष्ण शशि माता जी, जैविक माता जी, कौशी माता जी। हरे कृष्ण प्रतिमा माता जी। हरे कृष्ण अक्षय प्रभु जी। हरे कृष्ण दीपिका माता जी। हरे कृष्ण सर्वे ने। તો આજે આપણે શરૂ કરીશું શ્રીમદ ભગવદ્ ગીતાનો ચોથો અધ્યાય, જેનું નામ છે જ્ઞાન યુગ. આમાં ભગવાન આપણને પોતાના વિશેનું જ્ઞાન આપશે. પોતે ક્યારે, કેવી રીતે અને શું કામે અવતરિત થાય છે એ ભગવાન આપણને બતાવશે. સાથે સાથે ભગવાન આપણને આ અધ્યાયમાં પોતે કેવી રીતે આ ચતુર્વર્ણની આપણે વર્ણ વ્યવસ્થાની સ્થાપના કરેલી છે એ આપણને બતાવશે. અને સાથે સાથે અંતમાં ભગવાન આપણને બતાવશે કે આ જ્ઞાન મેળવવાનું કેટલું મહત્વ છે અને કેવી રીતે આ જ્ઞાન આપણે પ્રાપ્ત કરી શકીએ છીએ. આ અધ્યાય અર્જુનના પ્રશ્ન દ્વારા શરૂ નથી થતો. ભગવાન શ્રી કૃષ્ણ પહેલા શ્લોકમાં કહે છે, પુરુષોત્તમ પરમેશ્વર ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું, મેં આ અવિનાશી યોગના વિજ્ઞાનનો ઉપદેશ સૂર્યદેવ વિવાસવાનને આપ્યો અને વિવાસવાને માનવોના પિતા મનુને ઉપદેશ આપ્યો અને મનુએ વળી આ ઉપદેશ ઈક્ષ્વાકુને આપ્યો. તો ભગવાન હવે જે જ્ઞાન આપવા જઈ રહ્યા છે એની અહીંયા ભૂમિકા બાંધતા ભગવાન કહે છે કે આ જ્ઞાન કેટલું પુરાતન છે.
આ જ્ઞાન જે ભગવાન ગીતાનું જે જ્ઞાન ભગવાન શ્રી કૃષ્ણે અર્જુનને આપેલું હતું મહાભારતની કુરુક્ષેત્રની યુદ્ધ ભૂમિ ઉપર, તો ત્યારે જે ભગવદ્ ગીતા ઉદ્ભવેલી હતી એવું નથી. આપણામાંથી ઘણા લોકોને આવી સમજણ હોય છે કે ભગવદ્ ગીતાનું ઉદ્ભવ સ્થાન ક્યારે થયું, તો કે ભાઈ મહાભારતના યુદ્ધ ભૂમિ વચ્ચે જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને આ જ્ઞાન આપે છે ત્યારે ભગવદ્ ગીતા ઉદ્ભવી. પણ એકચ્યુઅલી હકીકતમાં જે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ પોતાના શબ્દો દ્વારા કહે છે કે આ જે ભગવદ્ ગીતાનું જ્ઞાન જે છે એ એમણે કેટલા વર્ષો પહેલા સૂર્ય ભગવાનને સૌથી પહેલા આપેલું હતું. તો એના દ્વારા આપણે સમજશું કે ભાઈ આ ભગવદ્ ગીતા આપણે કેટલા વર્ષો જૂની છે આપણે, અને આ પૃથ્વી ઉપર ક્યારે આવી, અને જે ભગવદ્ ગીતાનું જ્ઞાન ભગવાને આપેલું હતું એ ફરીથી ભગવાન કહેશે. કારણ કે ભગવાન પોતાના શબ્દોમાં જ આપણને કહેશે કે આ જ્ઞાન અત્યારે હું તને ફરીથી આપી રહ્યો છું. તો અહીંયા જોઈએ ભગવાન આપણને આ જે જ્ઞાન આપે છે એના સંદર્ભમાં સૌથી પહેલા આ જ્ઞાનની એક વિશેષતા આપણને બતાવે છે કે અવિનાશી યોગ. તો આ જે ભગવદ્ ગીતામાં જે આધ્યાત્મિક અથવા જે દિવ્ય જ્ઞાન રહેલું છે અવિનાશી છે. એટલે કે આ જ્ઞાનનો ક્યારેય નાશ નથી થતો. આપણે જોઈએ છીએ કે આપણે મોબાઈલ કે કાંઈ પણ લઈએ આપણે, એમાં જો ટેકનોલોજી ને બધું જે પ્રમાણે ચેન્જ થતું હોય છે, અપડેટ થતું હોય છે, અપગ્રેડ થતું હોય છે, તો નવા નવા મોડલ ને બધું આવતું હોય છે. તમારે કંઈક ને કંઈક નવા નવા ફીચર્સ છે બધું એમાં એડ થતું હોય છે. એટલે કે એ જે જ્ઞાન જે છે આપણે એમાં કન્ટિન્યુઅસલી કંઈક ને કંઈક ચેન્જીસ થતા હોય છે. આજે જેમ કે 50 વર્ષ પહેલા જે હાર્ટ એટેકના જે ઓપરેશન થતા એ કેવી રીતે થતા, અને આજની તારીખમાં હાર્ટ એટેકના ઓપરેશન કેવી રીતે થાય છે તમારે, ઇવન હાર્ટ આખું ટ્રાન્સપ્લાન્ટ પણ થાય છે તમારે. તો ડેફિનેટલી આ બધું જે જ્ઞાન આપણે લઈએ છીએ અથવા તો આપણે ભૌતિક દુનિયાનું જે જ્ઞાન લઈએ છીએ એમાં સદંતર આપણે કહીએ ને કે નિરંતર કન્ટિન્યુઅસલી કંઈક ને કંઈક ચેન્જીસ અને અપડેશન થતું હોય છે. પણ આ જે દિવ્ય જ્ઞાન જે છે ભગવદ્ ગીતાનું જે જ્ઞાન છે એટલા વર્ષો પહેલા પણ એ જ જ્ઞાન હતું અને આજે પણ એ જ જ્ઞાન છે. અને આ જ્ઞાન ક્યારે પણ નાશ નથી થવાનું. એટલા માટે ભગવાન આ જ્ઞાનને સૌથી પહેલા આ અવિનાશી યોગ તરીકે બતાવે છે. અને યોગ એટલે શું, તો કે જે જ્ઞાન દ્વારા આપણે ભગવાન સાથે જોડાઈ શકીએ એને કહેવાય આપણે યોગ. યોગ એટલે કે શું, જોડાણ થવું અથવા તો કમ્બાઈન થવું. તો અહીંયા આ દિવ્ય જ્ઞાન દ્વારા આપણે કોની સાથે જોડાઈએ, કોની સાથે આપણે જોડાવાની કોશિશ કરીએ કે ભગવાન શ્રી કૃષ્ણ સાથે. એટલા માટે ભગવાન આને અવિનાશી યોગ તરીકે વર્ણવે છે. અને એ ભગવાન કહે છે કે આ સૌ પ્રથમ પહેલા જ્ઞાન એમને કોને આપ્યું, તો કે સૂર્યદેવ એટલે કે સૂર્ય ભગવાનને આપેલું. એનું બીજું નામ વિવાસવન બી છે આપણે. અને એ વિવાસવને પછી એ જ્ઞાન આપેલું માનવોના પિતા એટલે કે ભાઈ જેમ અલગ અલગ જે મન્વંતર અને 14 મનુઓ જે છે બધા એમાં એને આપ્યું. અને ત્યાર પછી એ જ્ઞાન બધી ઈશ્વાકુને આપેલું, મનુએ ઈશ્વાકુને આપેલું. એટલે કે અહીંયા ભગવાન એક આપણને ગુરુ શિષ્ય પરંપરા પ્રત્યે નિર્દેશ કરે છે. આ જે જ્ઞાન જે છે ગુરુ શિષ્ય પરંપરામાં પણ આવે છે. હવે આગળ વધતા ભગવાન આપણને બતાવે છે, બીજા શ્લોકમાં ભગવાન કહે છે કે એ રીતે હે અર્જુન, આ પરમ વિજ્ઞાન ગુરુ શિષ્ય પરંપરા દ્વારા પ્રાપ્ત થયું અને રાજર્ષિઓએ એ જ રીતે જાણ્યું. તો એ લોકોના વખતમાં જ્યારે બધા રાજા લોકો જે રાજ કરતા તમારે એને રાજર્ષિઓ કહેવાતા. રાજર્ષિઓ એટલે કે શું ભાઈ, એક ક્ષત્રિય તરીકે રાજા તરીકે બધા એનામાં ગુણો હતા, પણ સાથે સાથે એનામાં આપણે કહી શકીએ કે ઘણા બધા બ્રાહ્મણત્વના પણ ગુણો એમાં એ લોકોમાં રહેલા હતા. જેમ ઋષિ મુનિઓને મોટા મોટા મહાત્માઓમાં ગુણો રહેલા હોય ને એવી રીતે. એટલે જ એના માટે એને રાજર્ષિઓ કહેવાતા. અને આવી રીતે એ રાજાઓ પોતાની પ્રજાનું પણ છે ને સારું પાલન પોષણ કરતા, એને માર્ગદર્શન આપતા, એને પોતાના રાજ્યમાં જોતા કે બધા લોકો ધર્મના માર્ગ ઉપર ચાલે છે કે નહીં તમારે. એ પણ એક રાજાનું એક મોટું કર્તવ્ય રહેતું તમારે. ડેફિનેટલી રાજ્યમાં બધું લો એન્ડ ઓર્ડર બધું જાળવવાની તો એ લોકોની ડ્યુટી હતી જ તમારે ક્ષત્રિય તરીકે, પણ સાથે સાથે એના પ્રજાજનોને ધર્મના માર્ગ ઉપર ચાલવાની પણ એક રાજાની ડ્યુટી હતી તમારે. અને એવી રીતે એ લોકો બધાને રાજર્ષિઓ કહેવાતા. અને અહીંયા જેમ ભગવાન આપણને બતાવે છે કે આ જે પરમ વિજ્ઞાન અથવા જે દિવ્ય જ્ઞાન છે અથવા અવિનાશી જે જ્ઞાન જે છે એ ગુરુ શિષ્ય પરંપરામાં જે ભગવાને નિર્દેશ કર્યો, પહેલા સૂર્ય ભગવાનને આપ્યું, વિવાસવનને આપ્યું, પછી એમણે મનુને આપ્યું, મનુએ ઈશ્વાકુને આપ્યું. પણ હવે આ જે સિક્વન્સ છે તમારે એ જે કાળાંતરે એટલે કે સમયના અંતરે ભગવાન કહે છે કે પરંતુ કાળાંતરે આ પરંપરા તૂટી ગઈ. એટલે કે કઈ પરંપરા, તો કે આ ગુરુ શિષ્ય પરંપરા તૂટી ગઈ. અને તેથી આ વિજ્ઞાન યથાર્થ રૂપમાં લુપ્ત થયેલું જણાય છે. એટલે કે એ જે જ્ઞાન જે હતું એ ઓરિજિનલ જ્ઞાન હતું, એની જે કહે ને કે પ્યોરિટી અને ઓરિજિનાલિટી હતી આસ્તે આસ્તે લુપ્ત થઈ ગઈ. કેવી રીતે લુપ્ત થઈ ગઈ, તો ભાઈ ગુરુ શિષ્ય પરંપરામાં આપણે કંઈક ને કંઈક ચેઇનમાં આપણે બ્રેક થયો. એટલે કે એ લુપ્ત થવાના સંદર્ભમાં શું, કોઈકને માની લો એ જ્ઞાનમાં કંઈક સમજાય તો એને સ્વીકારે, કોઈ કંઈક ન સમજાવે તો સમજાય કે આ તો મને કંઈ સમજાતું નથી, આ સાચું ન હોઈ શકે, એટલે એને બાદ દઈ દે, ડિસ્કાર્ડ દઈ દે તમારે. અથવા તો કંઈક પોતાનું એમાં ઉમેરે તમારે, અથવા તો કંઈક ને કંઈક એમાં પરિવર્તન કરે. એટલે કે મોડિફિકેશન, એડિશન, ડિલીશન એ બધું કંઈક ને કંઈક થાય રાખે.
એટલા માટે એની જે ઓરિજિનાલિટી હતી જ્ઞાનની, એ ભગવાન કહે છે કે ભાઈ આસ્તે આસ્તે લુપ્ત થઈ ગઈ. એટલે કે આના સંદર્ભમાં આપણે એ સમજી શકીએ છીએ કે આ ભગવદ્ ગીતાનું જે જ્ઞાન જે છે એ એક આપણે ગુરુ શિષ્ય પરંપરામાં આપણે લેવું જોઈએ. હવે આના સંદર્ભમાં આપણે જોઈએ તો ભગવાન આપણને આગળ બતાવે છે કે જે આ ગુરુ શિષ્ય પરંપરા જે છે, આપણે કઈ 4 પરંપરા આપણા અત્યારમાં ચાલેલી છે. તો સૌથી પહેલા તો આપણે જે 4 પરંપરા છે એ વિશે આપણે થોડી ઘણી માહિતી લઈ લઈએ. અને આ જે આપણે ઇસ્કોનની બ્રહ્મ ગૌડીય વૈષ્ણવ પરંપરા જે છે એ પરંપરા 4 પરંપરામાંથી શેમાં આવેલી છે એનું વિશે પણ જ્ઞાન લેશું આપણે થોડું ઘણું. અને સાથે સાથે આપણે શ્રીલા પ્રભુપાદજી જે છે, જે ઇસ્કોનના સ્થાપક આચાર્ય છે, એના વિશે પણ આપણે થોડું ઘણું જ્ઞાન લેશું કે એ આ ગુરુ શિષ્ય પરંપરામાં કેટલામાં ક્રમાંકે આવે છે તમારે. તો સૌથી પહેલા જે 4 પરંપરા જે છે એ કહેવાય છે, પહેલી આપણે બ્રહ્મ પરંપરા, એટલે કે બ્રહ્માજીથી. ભગવાન શ્રી કૃષ્ણ સૌ પ્રથમ બ્રહ્માજીના હૃદયમાં પ્રગટ થઈને આ જ્ઞાન આપે છે. પછી આપણે શ્રી પરંપરા અથવા તો લક્ષ્મી પરંપરા કહીએ છીએ. અને ત્રીજી પરંપરા છે આપણે શિવ પરંપરા. અને ચોથી પરંપરા છે આપણે કુમાર પરંપરા. 4 કુમાર પરંપરા જે બ્રહ્માજીના જ પુત્ર હતા અને આજીવન આપણે બ્રહ્મચારી રહ્યા અને ભગવાનને પ્રાપ્ત કરેલા હતા. તો આ જે 4 પરંપરા જે છે, આના સિવાય બીજી કોઈ આપણા શાસ્ત્રમાં પરંપરાનો નિર્દેશ નથી. આપણે તો કોઈ પણ પાસેથી આપણે કોઈ ગુરુ હોય, આપણે એને પારખવા હોય કે ભાઈ કયા પરંપરામાં ને કેવી રીતે બિલોંગ કરે છે, એનું આચરણ કેવું છે, એનું બોલવાનું બધું વ્યક્તિત્વ ને બધું કેવું છે, કેવી રીતે બધાને ફોલો કરે છે, તો આપણે એને પૂછી શકીએ કે ભાઈ તમે કયા પરંપરામાં બિલોંગ કરી શકો છો. અને આ જે બ્રહ્મ પરંપરા છે એમાં મોટા આચાર્ય થઈ ગયા માધવાચાર્ય. પછી આ લક્ષ્મી પરંપરા એટલે કે શ્રી પરંપરામાં મોટા આચાર્ય થઈ ગયા રામાનુજાચાર્ય. અને આ શિવ પરંપરામાં મોટા આચાર્ય થઈ ગયા વિષ્ણુ સ્વામી. આપણે જે પુષ્ટિ માર્ગ આપણા ગુજરાતમાં ઘણા લોકો ફોલો કરે છે એ આ શિવ પરંપરામાં બિલોંગ થાય છે. અને ચોથી પરંપરા જે 4 કુમારોની પરંપરા છે, એમાં આપણે મોટા આચાર્ય થઈ ગયા નિંબકાચાર્ય. અને આપણી જે ઇસ્કોન પરંપરા જે છે એ આ બ્રહ્મ પરંપરામાં બિલોંગ કરે છે, એટલે કેવી બ્રહ્મ ગૌડીય વૈષ્ણવ પરંપરા. અને હવે આપણે જોઈએ કે બે આ શ્રીલા પ્રભુપાદજી છે એ આ ક્રમાંકમાં કેવી રીતે આવે છે. તો આના સંદર્ભમાં આપણે જોઈએ તો સૌથી પહેલા જે બ્રહ્મ માધવ ગૌડીય આપણે સાંપ્રદાય પરંપરા છે, એમાં ભગવાન શ્રી કૃષ્ણે સૌથી પહેલા બ્રહ્માજીને જ્ઞાન આપ્યું. એટલે કે નંબર 1 તો ભગવાન શ્રી કૃષ્ણ. પછી આવે છે બ્રહ્માજી. પછી આવે છે બ્રહ્માજીના પુત્ર નારદજી તમારે. પછી આવે છે નારદજીના શિષ્ય વ્યાસમુનિ. એવી રીતે જે મોટા મોટા જે બધા આચાર્યોને બધા થઈ ગયા, આ બધા શું છે ક્રમાંક, જે મોટા મોટા આચાર્ય થઈ ગયા ને એનો ક્રમાંક છે. આની વચ્ચે પણ થોડા ઘણા બધા એવા આચાર્ય થઈ ગયા હશે કે જેનો અહીંયા આપણે ઉલ્લેખનીય નથી. એટલે કે પછી માધવ, પછી આપણે પદ્મભા, પછી નરહરિ, માધવ, અક્ષોભયા, જયતીર્થા, પછી આપણે જ્ઞાન સિંધુ, દયાનિધિ, વિદ્યાનિધિ, રાજેન્દ્ર, જયધર્મ, પુરુષોત્તમ, બ્રહ્મતીર્થ, વ્યાસતીર્થ, પછી લક્ષ્મીપતિ, માધવેન્દ્રપુરી અને ઈશ્વરપુરી. પછી આ ચૈતન્ય પ્રભુ, જે આપણે કહીએ કે ભગવાનનો જ અવતાર હતા. લગભગ 550 વર્ષ પહેલા આપણે 1550 એવા કંઈક વર્ષની આસપાસ આપણે બંગાળમાં કલકત્તા શહેરમાં નવદીપ પાસે જે ગામ છે ત્યાં પ્રગટ થયેલા હતા. પછી આ રૂપ ગોસ્વામી, રઘુનાથજીવ ગોસ્વામી, કૃષ્ણદાસ, નરોત્તમદાસ, અને પછી આપણે વિશ્વનાથ, બલદેવ બાબાજી, પછી આપણે ભક્તિ વિનોદ ઠાકુર, ગૌરી કિશોર ઠાકુર અને ભક્તિ સિદ્ધાંત સરસ્વતી ઠાકુર, જે ગુરુ હતા આપણે શ્રીલા પ્રભુપાદજીના. એટલે કે આ ક્રમાંક પ્રમાણે આપણે જોઈએ છીએ જે મોટા મોટા આચાર્ય થયેલા છે, એમાં શ્રીલા પ્રભુપાદજી જે આપણે ઇસ્કોનના સ્થાપક આચાર્ય છે, અને એમના ગુરુ જે ભક્તિ સિદ્ધાંત સરસ્વતી ઠાકુર છે, શ્રીલા પ્રભુપાદજીનો નંબર આપણે 32માં ક્રમાંકે આવે છે. તો આપણે સંક્ષિપ્તમાં આપણે જે આપણી બ્રહ્મ માધવ ગૌડીય પરંપરા છે એના વિશે આપણે માહિતી જાણી. હવે આપણે આગળ વધતા જોઈએ તો ભગવાન હવે પોતાના શબ્દોમાં જ કહે છે કે હવે એ જે જ્ઞાન જે છે હું તને ફરીથી કહી રહ્યો છું. તો ત્રીજા શ્લોકમાં ભગવાન કહે છે કે તે જ આ પ્રાચીન યોગ, એટલે કે જે અવિનાશી જ્ઞાન છે, અવિનાશી યોગ, જે ભગવાને પહેલા શ્લોકમાં બતાવ્યું એના સંદર્ભમાં ભગવાને બતાવે છે પરમેશ્વર સાથેના સંબંધનું વિજ્ઞાન આજે હું તને કહી રહ્યો છું, કારણ કે તું મારો ભક્ત તથા મિત્ર છે અને તેથી આ વિજ્ઞાનના દિવ્ય રહસ્યને સમજી શકે છે. આના પ્રમાણે પ્રસ્થાપિત થાય છે આપણે કે આ જે ભગવદ્ ગીતાનું જ્ઞાન જે છે એ ખાલી મહાભારતના કુરુક્ષેત્રના યુદ્ધ ભૂમિ ઉપર ઉદ્ભવેલું ન હતું, પણ આ જે જ્ઞાન જે છે અવિનાશી જ્ઞાન છે. અને એ ભગવાને સૌથી પહેલા સૂર્ય ભગવાન, પછી મનુ, ઈશ્વાકુ, બધા રાજર્ષિઓની પ્રમાણે જાણ્યું હતું. પણ કંઈક ને કંઈક લુપ્ત થવાના કારણે ભગવાન એ જ્ઞાન જે છે ફરીથી અર્જુનને દઈ રહ્યા છે.
અને એ જ જ્ઞાન અર્જુનના મારફત દ્વારા આપણે અત્યારે ગ્રહણ કરીએ છીએ. અને આના સંદર્ભમાં આપણે બીજી એક મહત્વની ચીજ એ સમજી શકીએ આપણે કે આ જે જ્ઞાન જે છે આપણે જે આપણને ભગવાન સાથે આપણને જોડે છે, ભગવાન સાથે જોડાવાની પ્રક્રિયા છે, એ આપણે કહી શકીએ કે સૌથી પહેલા ગુરુ શિષ્ય પરંપરામાં લેવી જોઈએ. અને બીજું એ કે આપણે ગુરુ શિષ્ય પરંપરામાં જ્ઞાન તો મેળવીએ, પણ જે જ્ઞાન મેળવતા હોઈએ એને પણ શું ભગવાનમાં આસ્થા, વિશ્વાસ, શ્રદ્ધા રાખીને ભગવાનના ભક્ત બનીને આ જ્ઞાન મેળવવાની કોશિશ કરવી જોઈએ. કારણ કે અહીંયા ભગવાન પોતે આપણને એક રીઝન બતાવે છે બહુ સરસ મજાનું. ભગવાન અર્જુનને કહે છે કે તું મારો ભક્ત તથા મિત્ર છે, તેથી આ જ્ઞાન વિજ્ઞાનના દિવ્ય રહસ્યને સમજી શકે છે. એટલે કે જો આપણે એક પ્રવચનના હિસાબે લઈએ, એક ભાષણના હિસાબે લઈએ, અથવા તો ચાલો ક્લાસ એટેન્ડ કરવા છે એ હિસાબે લઈએ, અથવા તો કોઈ પુસ્તક અથવા નોવેલના હિસાબે જો આ જ્ઞાનને પ્રાપ્ત કરવાની કોશિશ કરીએ તો એ જ્ઞાન આપણને ક્યારેય સમજાય નહીં. ભલે આપણે ગુરુ શિષ્ય પરંપરામાં પણ મેળવતા હોઈએ તમારે, પણ આપણે પોતે જે જ્ઞાન ગ્રહણ કરતા હોઈએ આપણે પોતે ભગવાનના ભક્ત બનવું જોઈએ. અને ભક્ત બનીએ તો જ આ જ્ઞાન આપણને સમજાય, આપણી અંદર ઉતરે અને એનું આપણે આચરણ કરી શકીએ. તો આ આપણને બહુ સરસ મજાની ભગવાન આપણને બતાવે છે. હવે પછી આગળ વધતા જોઈએ આપણે. તો ભગવાન આપણને ચોથા શ્લોકમાં કહે છે, અર્જુને કહ્યું, એટલે કે અર્જુન હવે પ્રશ્ન ઉદ્ભવે છે કે આપનો જન્મ અર્વાચીન કાળમાં એટલે કે મોડર્ન ટાઈમમાં થયેલો છે અને સૂર્યદેવ વિવાસરનો જન્મ તો પ્રાચીન કાળમાં થયો છે. તો પછી હું કેવી રીતે સમજુ કે પ્રાચીન કાળમાં આપ તેમને આ વિદ્યાનો ઉપદેશ આપ્યો હતો? ડેફિનેટલી અર્જુનનો પ્રશ્ન જે છે એકદમ વાસ્તવિક છે અને આપણે કહીએ ને કે રિઝનેબલ પ્રશ્ન બી છે. કારણ કે આગલા શ્લોકમાં ભગવાને જ અર્જુનને શું કીધું કે તું મારો મિત્ર છે એટલા માટે આ જ્ઞાનને સમજી શકીશ. સાથે સાથે ભગવાન એ પણ કીધું કે ભાઈ આ જ્ઞાન મેં સૌથી પહેલા વિવાસનને આપેલું હતું, પછી મનુને, ઈશ્વાકુને બધાને. તો ડેફિનેટલી અર્જુનને લાગે કે ભાઈ મારા મિત્ર તરીકે મારી સામે અત્યારે ઉભેલા છે અને મને એ પ્રમાણે કહે છે, તો પછી હું કેવી રીતે માનું કે આ જે જ્ઞાન જે છે ભગવાને પહેલા સૂર્યદેવને બધાને આપેલું હતું? એટલે ડેફિનેટલી અર્જુનનો આ પ્રશ્ન વાજબી હતો, પણ ભગવાન એના પ્રશ્નનો પણ સરસ મજાનો જવાબ આપે છે. તો ભગવાન કહે છે પછી પાંચમા શ્લોકમાં ભગવાન બતાવે છે કે શ્રી ભગવાન બોલ્યા, તારા અને મારા અનેકાનેક જન્મો થઈ ચૂક્યા છે. જેમ ભગવાન આપણને બીજા અધ્યાયમાં આત્મજ્ઞાન આપતી વખતે કીધું હતું ને, ન ત્વેવાહમ જાતુ નાસમ ન ત્વમ નેમે જનાધિપા ન ચૈવે ન ભવિષ્યમ સર્વે વયમત પરમ. એટલે કે ભાઈ એવું નથી કે આ બધા તારી સામે જે બધા રાજાઓ ઉભેલા છે એ પેલા નહોતા અને ભવિષ્યમાં નહીં રહે તમારે. અને અહીંયા પણ ભગવાન એ જ કહે છે કે ભાઈ તારા અને મારા અનેકાનેક જન્મો થઈ ચૂક્યા છે. એટલે કે આપણી અંદર રહેલી આત્મા તો નિરંતર ચાલતી જ રહે છે. આપણે એની યાત્રા તો કન્ટિન્યુઅસ જ છે અને આપણે ખાલી શરીર બદલીએ છીએ તમારે, પણ જે ભગવાન જે છે ભગવાનને તો બધું યાદ રહે છે તમારે. એટલા માટે અહીંયા ભગવાન અર્જુનને કહે છે કે ભાઈ તારા અને મારા અનેકાનેક જન્મો થઈ ચૂક્યા છે. અર્જુનને તો બધું યાદ નથી રહેતું, કારણ કે આપણે એક ઓર્ડિનરી માણસ છીએ અથવા ઓર્ડિનરી વ્યક્તિ તરીકે છીએ અને ભગવાન જે છે દિવ્ય છે, એમનું શરીર પણ દિવ્ય છે. જે આપણે આગલા શ્લોકમાં સમજશું કે ભગવાનના શરીરમાં અને આપણા શરીરમાં શું તફાવત છે. એટલા માટે ભગવાન કહે છે કે હું તે બધાને યાદ રાખી શકું છું. એટલે કે ભગવાનને ખબર છે કે પોતે કેવી રીતે બધી યાત્રા કરેલી છે. ભગવાનના કેટલા અવતાર છે ભગવાનને પણ ખબર છે, પરંતુ હે પરંતપ તું તેને યાદ રાખી શકતો નથી. એટલે આપણને પોતાને ખબર નથી કે આપણો પૂર્વજન્મ શું હતો, એની પહેલાનો જન્મ શું હતો. ઇવન આપણા પૂર્વજન્મની તો બધી વાત જ જવા દો. આજે આપણને એ પણ યાદ નથી કે ઘણીવાર આપણે સવારે શું જમ્યા હતા, અથવા તો ગઈકાલે આપણે શું બંને ટાઈમ ખાધું હતું તમારે. ઘણીવાર કોઈ આપણને પૂછે તો આપણે પોતે ભૂલી ગયા હોઈએ તમારે. એટલે કે 24 કલાક પહેલાનું પણ આપણને યાદ નથી રહેતું, તો પછી આપણા આગલા જન્મોની તો વાત જ રહી ક્યાં. એટલે કે આ રીતે ભગવાન અર્જુનને સમજાવે છે કે મને બધું યાદ છે અને તું એને યાદ રાખી શકતો નથી. એના સંદર્ભમાં પછી ભગવાન હવે આપણને જે બતાવે છે એની પહેલા આપણે થોડું અહીંયા જે કાળનું અથવા જે સમયનું જ્ઞાન છે આપણે એ કવર કરી લઈએ. કારણ કે આપણે કીધું હતું કે ભાઈ કાળ અથવા સમયનું આપણને જ્ઞાન થોડું ઘણું ચોથા અધ્યાયમાં મળશે અને 8મા અધ્યાયમાં મળશે. તો અહીંયા જે ભગવાન આપણને બતાવે છે કે ભાઈ જે ભગવાને એ જ્ઞાન સૌથી પહેલા સૂર્ય ભગવાનને આપ્યું હતું, એટલે કે આ ગીતાનું જ્ઞાન જે છે કેટલા વર્ષ જૂનું છે એ આપણે જાણશું. અને આ પૃથ્વી ઉપર ક્યારે આવ્યું એ પણ આપણે જાણશું. આપણે જેમ કે કલયુગથી શરૂ કરીએ, એકદમ નીચેથી શરૂઆત કરીએ રાઈટ હેન્ડ કોર્નરથી આપણે, તો કલયુગ 4,32,000 વર્ષનો હોય છે. દ્વાપર યુગ એનાથી ડબલ 8,64,000નો, ત્રેતાયુગ એનાથી 3 ગણો એટલે કે 12,96,000 વર્ષનો, અને સતયુગ એટલે કે ભાઈ કલયુગથી 4 ગણી એટલે કે 17,28,000 વર્ષનો. અને આ ચારેય યુગ મળીને એક મહાયુગ અથવા તો એક દિવ્ય યુગ કહેવાય છે. અને આ બધો જે દિવ્ય યુગ મળે તમારે, એવા 71 દિવ્ય યુગ અથવા 71 મહાયુગ મળે, એટલે કે એને કહેવાય એક મન્વંતર, એટલે કે એક મનુનું જીવન. અને આ જે મન્વંતર જે છે
એ આપણે શું છે એવા 14 મન્વંતર થાય, એટલે કે એ બ્રહ્માજીનો દિવસ ગણાય છે, એટલે કે અડધો દિવસ, આખો દિવસ નહીં. અને એવા 14 મન્વંતર પ્લસ 15 સંધ્યા, કારણ કે દિવસ અથવા રાત્રિનો સમય વધઘટ થતો હોય તમારે, એટલે કે એવી રીતે બંને 14 મન્વંતર અને 15 સંધ્યાને જો કમ્બાઈન કરીએ તો એ બ્રહ્માજીનો એક દિવસ થાય છે, એટલે કે એક આખો દિવસ આપણી ગણતરી પ્રમાણે 24 કલાકનો, જેને કહેવામાં આવે છે કલ્પ. અને એને પછી જયારે આપણે 360 ગુણીએ એટલે કે બ્રહ્માજીનું એક વર્ષ થયું. અને એને પાછા આપણે 100 ગુણીએ એટલે કે ભાઈ એક કલ્પના આપણે 36,000 થી ગુણીએ એટલે કે એ થઈ ગયું તમારે આખું બ્રહ્માજીનું આયુષ્ય તમારે. એટલે કે આપણી ગણતરી પ્રમાણે બ્રહ્માજીનું આયુષ્ય લગભગ થાય છે 311.04 ટ્રિલિયન યર્સ તમારે. હવે આ જે ગણતરી આપણે સમજ્યા એને જો સંક્ષિપ્તમાં આપણે જોવી હોય તમારે, તો કે ભાઈ બ્રહ્માજીની 1 સેકન્ડ બરાબર આપણા 1 લાખ વર્ષો થાય છે. અને એને પછી 60 ગુણી એટલે કે બ્રહ્માજીની 1 મિનિટ બરાબર આપણા 60 લાખ વર્ષો. અને બ્રહ્માજીનો 1 કલાક બરાબર આપણા 36 કરોડ વર્ષો તમારે. અને બ્રહ્માજીના 1 દિવસ બરાબર આપણા 8 અબજ અને 64 કરોડ વર્ષો. એટલે કે બ્રહ્માજીનો એક કમ્પ્લીટ દિવસ. અને એને પાછા 36,000 ગુણીએ એટલે કે બ્રહ્માજીનું આખું આયુષ્ય આવી ગયું તમારે. એટલે કે ટૂંકમાં આજે ગણતરી આપણે સમજ્યા, આના સંદર્ભમાં આપણને ખબર પડે છે કે આ ભગવદ્ ગીતાનું જે જ્ઞાન જે ભગવાને સૌથી પહેલા સૂર્ય ભગવાનને આપેલું હતું, એ લગભગ 12 કરોડ વર્ષ પહેલા આપેલું હતું. અને ત્યાર પછી મનુને આપ્યું, અને મનુ એટલે કે આપણા પ્રીજેનિટર, આપણા હ્યુમન કાઇન્ડ, એટલે કે આપણા પૂર્વજો તરીકે. તો એ જે જ્ઞાન આપ્યું એ લગભગ આપણે 20 લાખ વર્ષો પહેલા આ ભગવદ્ ગીતાનું જ્ઞાન મનુ દ્વારા અને ઈક્ષ્વાકુ દ્વારા આપણે આ ધરતી ઉપર અથવા તો પૃથ્વી ઉપર આવેલું. અને જે ભગવાને મહાભારતની યુદ્ધ ભૂમિ પર એને રિપીટ કર્યું એ જ્ઞાનને આખું, કારણ કે એમાં કંઈક ને કંઈક સિક્વન્સ તૂટી ગઈ હતી અને એની ઓરિજિનાલિટી લુપ્ત થઈ ગઈ હતી, જે ભગવાને જ પોતે આપણને સમજાવ્યું. અને ભગવાને જ કીધું કે હવે હું તને ફરીથી કહું છું, એ જ્ઞાન એટલે કે લગભગ 5,500 વર્ષ પહેલા જે આપણે ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને આપેલું તમારે. એટલે કે આ ભગવદ્ ગીતા ઓરિજિનલ રૂપમાં ભગવાને સૌથી પહેલા સૂર્ય ભગવાને લગભગ 12 કરોડ વર્ષ પહેલા આ જ્ઞાન આપેલું હતું. એટલું જૂનું અને પુરાતન જ્ઞાન છે. હવે આપણે જોઈએ કે ભાઈ ભગવાનના દેહમાં અને આપણા દેહમાં ફરક શું છે. તો જો 6થા શ્લોકમાં ભગવાન આપણને કહે છે કે જો કે હું અજન્મા છું અને મારો દિવ્ય દેહ કદી નાશ પામતો નથી. ભગવાને આના આગલા શ્લોકમાં શું કીધું કે ભાઈ મારા અને તારા અનેક જન્મો થઈ ચુક્યા છે. એ ભગવાને શેના સંદર્ભમાં કીધું, કારણ કે અર્જુનનો પ્રશ્ન એવો હતો કે ભાઈ હું કેવી રીતે માનું કે તમે અત્યારે આ જ્ઞાન પહેલા સૂર્ય ભગવાનને આપેલું, કારણ કે તમે તો અત્યારે મારી સામે ઉભેલા છો અને મારા મિત્ર તરીકે છો તમારે. તો એ સમજાવવા ભગવાન એને કીધું કે ભાઈ તારા અને મારા અનેક જન્મો થઈ ચુક્યા છે, તું બધાને યાદ રાખી શકતો નથી પણ હું યાદ રાખી શકું છું. પણ અહીંયા ભગવાન આપણને ક્લેરિફાય કરીને કહે છે કે ભગવાન જે છે અજન્મા છે. ભગવાન હંમેશા પ્રગટ થાય છે અથવા તો અવતરે છે તમારે. એટલા માટે ભગવાન કહે છે કે હું અજન્મા છું અને મારો દિવ્ય દેહ કદી નાશ પામતો નથી. એટલે કે ભગવાનનો દેહ કદી નાશ પામતો નથી. એનો મતલબ હવે આપણે આના સંદર્ભમાં આપણે જોઈએ કે ભગવાનના દેહમાં અને આપણા દેહમાં ફરક શું છે. આપણો દેહ જે છે એ આપણે 5 મહાભૂતોથી બનેલો કહીએ છીએ, જે ભગવાન આપણને આગલા અધ્યાયમાં પણ બતાવશે કે આપણું શરીર કેવી રીતે બનેલું છે. પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ, મન, બુદ્ધિ, અહંકાર ને બધું દ્વારા આપણું શરીર બનેલું હોય છે. અને ભગવાનનો દેહ જે છે એ આવા 5 મહાભૂતોથી બનેલો હોતો નથી. અને આપણું શરીર આ 5 મહાભૂતોથી બનેલું છે. એટલા માટે આપણે જન્મ, મૃત્યુ, જરા, વ્યાધિ, ઘડપણ, બીમારી આ બધાનો આપણે સામનો કરવો પડે છે તમારે, અથવા તેમાંથી પસાર થવું પડે છે. પણ ભગવાનનો દેહ જ્યારે આ ભૌતિક તત્વોથી બનેલો નથી, એટલે કે ભગવાન આ બધામાંથી પસાર થવું પડતું નથી. ભગવાન આપણે જાણીએ છીએ કે મહાભારતની યુદ્ધ ભૂમિ ઉપર એમની ઉંમર લગભગ 100 વર્ષની આસપાસ હતી, તો પણ આપણને લગભગ એકદમ 16 વર્ષના નવયુવાન જેવા લાગતા તમારે. તમે ક્યારે ભગવાન શ્રી કૃષ્ણનો બુઢા પડેલો ફોટો જોયો છે? મોટી મોટી દાઢી હોય, સફેદ દાઢી હોય, સફેદ વાળ હોય, હાથમાં કંઈક લાકડી કે કંઈક રાખેલી હોય તમારે. એવો કોઈ દી તમે ભગવાન શ્રી કૃષ્ણનો ફોટો જોયેલો છે? શું કે છો આ બધા? જોયેલો છે એવો કોઈ ફોટો? ના ના ઓકે. ભગવાન શ્રી કૃષ્ણનો સરસ મજાનો આપણે રાધા રાની સાથે ફોટો હોય છે, અથવા તો એકલામાં બાળ ગોપાલ તરીકે ફોટો હોય છે. આપણે મુરલી મનોહર, મુકુટધારી, બંસીધારી, પીતાંબરધારી આપણે ફોટો જોઈએ છીએ. અને બીજો એક મહત્વનો તફાવત આપણા શરીર અને ભગવાનના શરીર વચ્ચે શું છે, તો કે ભાઈ આપણું જે શરીર જે છે એ ત્રિગુણી માયાના પ્રભાવ હેઠળ રહેલું હોય છે, અથવા તો ત્રિગુણી માયાથી આપણે બંધાયેલા હોઈએ છીએ. અને ભગવાન જે છે એ ત્રિગુણી માયાના નિયંતા છે.
અથવા તો ગુણાધીશ છે તમારે. એ ત્રિગુણી માયાથી બંધાયેલા હોતા નથી. તો આ થોડું ઘણું આપણે સંદર્ભમાં જાણ્યા કે ભગવાનના દેહમાં અને આપણા દેહમાં શું તફાવત છે. પછી ભગવાન આપણ કહે છે કે ભાઈ તથા હું સર્વ જીવોનો સ્વામી છું. આ ભગવાન શું કામે કહે છે? કારણ કે આપણી અંદર રહેલો જે આત્મા જે છે એ પરમાત્માના અંશ રૂપે જ છે. આપણે ભગવાનમાંથી જ ઉદ્ભવેલા છે તમારે, એટલે કે આપણા સ્વામી પણ ભગવાન જ છે. અને કેવી રીતે ભગવાન આપણા બીજ પ્રદાતા પિતા છે એ બધું પણ ભગવાન આપણને આગલા અધ્યાયોમાં બતાવશે. પછી ભગવાન કહે છે કે છતાં હું દરેક યુગમાં દિવ્ય મૂળ રૂપમાં પ્રગટ થાઉં છું. એટલે કે ભગવાન જે છે એ પોતાના મૂળ રૂપમાં હંમેશા પ્રગટ થાય છે. તો અહીંયા થોડું ઘણું આપણે ભગવાનના પ્રાગટ્ય વિશે બી આપણે જાણી લઈએ. આપણે જાણીએ છીએ કે ભગવાન શ્રી કૃષ્ણ પ્રગટ થયા હતા આપણે કંસના કારાગૃહમાં. દેવકી માતાજી અને વસુદેવજી એમના પિતા અને માતા પિતા હતા તમારે. તો જ્યારે સૌ પ્રથમ ભગવાન શ્રી કૃષ્ણ જે છે વસુદેવજીના હૃદયમાં પ્રગટ થાય છે. વસુદેવજીના હૃદયમાં પછી દેવકીજીના ગર્ભમાં પ્રવેશે છે. અને પછી સમય આવતા ભગવાન પોતે સૌ પ્રથમ આપણે કંસના કારાગૃહમાં ત્યારે ચતુર્ભુજના રૂપમાં પ્રગટ થાય છે. અને આ રૂપમાં શંખ ચક્ર પદ્મ ગદાધારી ભગવાન શ્રી કૃષ્ણ વસુદેવજી અને દેવકી માતાને દર્શન આપે છે. અને પછી દેવકી માતા કહે છે કે ભાઈ હું આપના બાળ સ્વરૂપમાં જોવા માંગુ છું. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ પોતાનું રૂપ મિનિમાઇઝ કરે છે અને એવી રીતે સરસ મજાના નંદ ગોપાલ બાળ ગોપાલ તરીકે આપણને અહીંયા સામે દેખાય છે. તો આ જે છે ભગવાનનું આપણે દિવ્ય પ્રાગટ્ય હતું તમારે. એટલે કે આવી રીતે ભગવાન હંમેશા જ્યારે પ્રગટ થાય છે અથવા તો અવતરે છે, અહીંયા પણ તમે જો ભગવાન આપણને શું કહે છે? મૂળ રૂપમાં પ્રગટ થાવ છું. અર્જુનને સમજાવવા માટે ભગવાને સમજાવી દીધું કે ભાઈ મારા ને તારા અનેક જન્મો થયેલા છે. પછી ભગવાને સ્પષ્ટ કર્યું કે ભાઈ હું અજન્મા છું અને અજન્મા છું એટલા માટે હું હંમેશા પ્રગટ થાઉં છું. એટલે કે ભગવાન અવતરિત અથવા તો પ્રગટ થાય છે. અને આ રીતે ભગવાન એના મૂળ રૂપમાં ચતુર્ભુજ રૂપમાં પહેલા પ્રગટ થયા અને પછી આપણે બાળ સ્વરૂપમાં આવ્યા. હવે આપણે આગળ વધતા જોઈએ તો જે ભગવાનના જે બધા અલગ અલગ અવતારો આપણે થયેલા છે આપણામાંથી ઘણા બધા જાણતા હશું. ભગવાનનો સૌથી પહેલો આપણે જે દશાવતાર જે કહીએ છીએ અથવા તો મેઇન અવતાર તમારે 10 મેઇન અવતાર. ભગવાનના ઘણા બધા અવતારો છે. ભાગવતમમાં પણ આપણે ઘણા બધા અવતારો આના સિવાય પણ બધા વર્ણવેલા છે આપણે. પણ મુખ્ય જે 10 અવતાર જાણીએ છીએ આપણે, સૌથી પહેલા આપણે મત્સ્ય અવતાર એટલે કે માછલીના રૂપમાં, પછી આપણે કચ્છપ અવતાર અથવા તો કુર્મા એટલે કાચબાના રૂપમાં, પછી આપણે વરાહ અવતાર, પછી આપણે નરસિંહ અવતાર અર્ધ માનવ શરીર અર્ધ સિંહનું શરીર, પછી આપણે વામન અવતાર, વામન અવતાર પછી પરશુરામ અવતાર, પરશુરામ અવતાર પછી રામ અવતાર, રામ અવતાર પછી કૃષ્ણ અવતાર, કૃષ્ણ અવતાર પછી આપણે બુદ્ધ અવતાર થઈ ગયા. અને હવે આપણે કલયુગમાં અંતમાં આપણે કલ્કી અવતાર તરીકે ભગવાન પ્રગટ થવાના છે. આ બધાની કથા આપણે શ્રીમદ ભાગવતમાં આપણે વિસ્તૃત રૂપમાં બધી વર્ણવવામાં આવેલી છે. તો આ રીતે ભગવાનના બધા અલગ અલગ અવતાર વિશે આપણે જાણ્યા. હવે ભગવાન આપણને બતાવે છે 7મા શ્લોકમાં કે હવે ભગવાન ક્યારે અવતરિત થાય છે. હવે ભગવાન કહે છે કે હે ભરતવંશી, ધર્મનું પતન થાય છે અને અધર્મનું ભારે વર્ચસ્વ. હવે અહીંયા પણ ભગવાન એમ જ કહે છે હું અવતરું છું. તો આપણે જાણીએ છીએ કે જ્યારે ભગવાન મહાભારતના યુદ્ધ વખતે અથવા તો આપણે દ્વાપર યુગ હતો અથવા તો દ્વાપર યુગ એના પછી આપણે અંત થયેલો અને એના પછી મહાભારતના યુદ્ધ પછી દ્વાપર યુગ અંત થઈને પછી આપણે કલયુગની શરૂઆત થઈ હતી, જે આપણે પરીક્ષિત મહારાજે થોડી ઘણી આપણે જોયેલી હતી કલયુગની શરૂઆત. તો એ ભગવાન કહે છે કે જ્યારે દ્વાપર યુગમાં ભગવાન પ્રગટ થયેલા હતા તો એ ટાઈમમાં પણ આપણે જાણીએ છીએ કે ભાઈ અધર્મનું વર્ચસ્વ ઘણું બધું વધી રહ્યું હતું. કેવી રીતે? તો કે સૌ પ્રથમ તો આપણે કંસ જેવા ઘણા બધા એવા અસુરો હતા. આપણે ભગવાને પણ એવા ઘણા બધા અસુરોનો પણ નાશ કરેલો હતો તમારે. અને એ ટાઈમમાં પણ આપણે કહી શકીએ કે થોડું ઘણું જે સ્ત્રીનું રક્ષણ થવું જોઈએ એ પ્રમાણે સરસ રીતે રક્ષણ નહોતું થતું. અહીંયા પણ આપણે જેમ કે ફોટામાં જોઈએ છીએ, જ્યારે આપણે આકાશવાણી થાય છે અને દેવકીને જ્યારે વડાવવા કંસ જાય છે, આ વસુદેવજી છે, આ દેવકી માતા છે અને આપણે આ કંસ છે તમારે. તો જ્યારે વડાવવા જાય છે ત્યારે આકાશવાણી થાય છે અને કહે છે કે ભાઈ દેવકીનો 8મો પુત્ર તારો વધ કરશે. ત્યારે કંસ શું કરે છે? દેવકીની હત્યા કરવા પોતે ઉભો થાય છે. પછી વસુદેવજીને એમને સમજાવે છે અને એ ટાળું આપણે ટાળી દે છે તમારે અને દેવકી માતાને બચાવી લે છે તમારે. એવી જ રીતે આપણે જાણીએ છીએ કે ભાઈ ત્યારે પણ આપણે દ્રૌપદીના પણ ચીરહરણ કરવામાં આવ્યા હતા. એટલે કે આ રીતે આપણે સમજી શકીએ છીએ કે અસુરોના હોવા ઉપરાંત બી ઘણો બધો અધર્મ ત્યારે એનું વર્ચસ્વ વધેલું હતું અને ધર્મ જે છે આપણે એનું આસ્તે આસ્તે પતન થઈ રહ્યું હતું. તો આવા વખતે ભગવાન કહે છે કે ભાઈ હું પોતે સ્વયં અવતરું છું. પછી ભગવાન આપણને 8મા શ્લોકમાં બતાવે છે કે ભાઈ પોતે શું કામે અવતરે છે, એટલે કે એનું અવતરિત થવાનું કારણ અથવા તો ગોલ શું છે. તો
તો 8મા શ્લોકમાં ભગવાન આપણને 3 કારણ બતાવે છે. સૌથી પહેલા કે છે ભક્તોનો ઉદ્ધાર કરવા, બીજું કે છે અને દુષ્ટોનો વિનાશ કરવા, અને ત્રીજું કે છે ધર્મના સિદ્ધાંતોની પુનઃસ્થાપના કરવા માટે હું સ્વયં દરેક યુગમાં પ્રગટ થાઉં છું. આ બધું ચીજ આપણે જાણીએ છીએ. ભગવાને જેમ કે ઘણા બધા ભક્તોનો ત્યારે ઉદ્ધાર કર્યો. જેમ કે બધા પાંડવ ભગવાનના ભક્ત હતા. બધા ભક્તોનો ભગવાને ઉદ્ધાર કર્યો. તમારે ઘણા બધા દુષ્ટોનો વિનાશ કર્યો, અસુરોનો વિનાશ કર્યો, કંસનો એના મામાનો પણ એમને વિનાશ કર્યો. ઇવન મહાભારતમાં પણ એ ભગવાનની યોજના હતી. એના દ્વારા ઘણી બધી રીતે ભગવાને અધર્મનો જે પક્ષ હતો એ બધાનો નાશ કર્યો તમારે. અને એ જ્યારે મહાભારતના યુદ્ધ પછી જ્યારે અધર્મ સંપૂર્ણપણે નાશ પામ્યું હતું, ત્યારે યુધિષ્ઠિર મહારાજ રાજા બને છે તમારે, અને એ ધર્મની પુનઃસ્થાપના કરે છે. અને ઘણા વર્ષો સુધી યુધિષ્ઠિર મહારાજ પણ રાજ કરે છે પાંડવોની સાથે તમારે. એના પછી આપણે પરીક્ષિત રાજા બને છે તમારે. એટલે કે ઘણા વર્ષો સુધી ત્યારે ધર્મની સ્થાપના ફરીથી થઈ રહી હતી. એટલે કે 3 ઉદ્દેશ જે ભગવાને બતાવ્યા છે અહીંયા આપણને એના પોતાના પ્રગટ થવાના આપણે જાણીએ છીએ, પણ ત્યારે ભગવાને એચીવ કરેલા હતા. પણ આપણે આમાં એક મહત્વની ચીજ એ જાણવાની છે આપણે કે ભગવાન જે છે, ભગવાને શું કામે આવી રીતે પ્રગટ થવા માટે, એટલે કે દુષ્ટોનો અથવા તો અસુરોનો નાશ કરવા માટે શું પ્રગટ થવું જરૂરી છે? એક રીતે જોવા જઈએ તો એ જરૂરી નથી. ભગવાન પાસે તો બધી શક્તિ રહેલી છે. ભગવાને ડાબા હાથની ટચલી આંગળી ઉપર આખા ગોવર્ધનને ઉપાડી લીધું. કાલિયા નાગનું પણ મર્દન કર્યું. ઘણા બધા મોટા મોટા અસુરોનો પણ વગર શસ્ત્રએ એમનો વધ કરેલો હતો. તો શું ભગવાને પ્રગટ થવું પડે? ઇવન જ્યારે આપણે કંસ પણ આટલો મોટો આપણે અસુર હતો, કેટલો બધો શક્તિશાળી હતું કે જે બધા ગ્રહો જે છે એના ઘરમાં એને બંદી બનાવીને રાખેલા હતા કંસે. એટલા મોટા અસુરને પણ ભગવાન એક મુઠ્ઠી મારે છે અને કંસનો વધ થઈ જાય છે. તો ડેફિનેટલી ભગવાને આ બધા દુષ્ટોનો વિનાશ કરવા આપણે અવતરવું અને પ્રગટ થવાની જરૂર નથી. ભગવાન તો એના ધામમાં બેઠા બેઠા બધું કરી શકે તમારે. અને એકવાર જો બધા દુષ્ટોનો ભગવાન એના ધામમાં બેઠા બેઠા વિનાશ કરી દે તો ઓટોમેટિકલી ધર્મની તો પુનઃસ્થાપના થઈ જ જવાની છે. કારણ કે પછી તો અધર્મ રહે જ નહીં તમારે, અને ભક્તોનું રક્ષણ ઓટોમેટિકલી થઈ જાય તમારે. પણ ભગવાન આપણે કહી શકીએ કે આ પ્રગટ અને અવતરી સુકામે થાય છે? તો કેવી ભક્તોના બોલાવવા માટે. જ્યારે જ્યારે ભક્તો એને બોલાવે છે, ભક્તો એને પુકારે છે, ત્યારે ભગવાન એના ભક્તોની સામે હંમેશા પ્રગટ અથવા અવતરિત થાય છે તમારે. અને બીજો એક ભગવાનનો મેઇન ઉદ્દેશ એ છે, ભગવાન જ્યારે પ્રગટ અને અવતરિત થયા છે ત્યારે બધી લીલાઓ કરે છે તમારે. જેમ કે ગોવર્ધન પર્વત ઉચકવો, કાલિયા નાગનું મર્દન કરવું, અલગ અલગ અસુરોને મારવા, આ બધી ભગવાનની લીલા હતી ને. અને એ જ લીલાને આપણે આજની તારીખમાં પણ યાદ કરીને આપણે કેટલું સેલિબ્રેશન કરીએ છીએ, કેટલી માણીએ છીએ આપણે તમારે, કે જેથી કરીને ભક્તો એ બધી લીલાઓને યાદ કરે આપણે, અને એનું સ્મરણ થઈ રાખે, એનું ચિંતન થઈ રાખે, અને ભગવાનમાં એનો ભાવ જે છે એ જોડાયેલો રહે. તો આ આપણે કહી શકીએ કે ભગવાનનો મેઇન ઉદ્દેશ છે. એટલા જ માટે અહીંયા પણ ભગવાન સૌથી પહેલા એ જ કહે છે ભક્તોનો ઉદ્ધાર કરવા. અહીંયા ઉદ્ધાર કરવો એટલે કે ભગવાન જ્યારે ભક્તોનો બોલાવો આવે છે ત્યારે પણ પોતે આવે છે, ભક્તોનું રક્ષણ બી તો કરે જ છે તમારે, અને ભક્તોના માટે સ્મરણ માટે બધી લીલાઓ પણ પોતે પ્રગટાવે છે તમારે. આ ભગવાનનો આપણે કહી શકીએ કે બી મેઇન ઉદ્દેશ છે, પ્રગટ થવાનો અથવા અવતરિત થવાનો. હવે આપણે આગળ વધતા જોઈએ તો ભગવાન જ્યારે પ્રગટ થાય છે તો એના સંદર્ભમાં આપણને કહે છે 9મા શ્લોકમાં, હે અર્જુન, જે મનુષ્ય મારા પ્રાગટ્ય તથા કર્મોની દિવ્ય પ્રકૃતિને જાણે છે તે આ શરીરને તજ્યા પછી આ ભૌતિક જગતમાં ફરીથી જન્મ લેતો નથી, પરંતુ મારા સનાતન ધામને પામે છે. એટલે કે ફરીથી આપણે જન્મ મૃત્યુ જરા વ્યાધિમાં ફસાવવું પડતું નથી. ક્યારે? તો કે ભાઈ સૌથી પહેલા તો મારા પ્રાગટ્ય. તો આપણે ડેફિનેટલી થોડું ઘણું આપણે જાણ્યા કે ભગવાન કેવી રીતે, ક્યારે અને શું કામે પ્રગટ થાય છે, ભગવાનનો પ્રગટ્ય થવાનો ઉદ્દેશ શું છે, એ બધું જાણ્યા આપણે. આ બધું જે છે એ ભગવાનના પ્રાગટ્ય વિશે આપણે જેમ જેમ માહિતી અને જાણકારી લઈએ એટલું આપણને ભગવાનમાં રસ પડે. અને બીજું અહીંયા ભગવાન શું કહે છે, મારા કર્મોની દિવ્ય પ્રકૃતિ. તો ભગવાને પણ જે બધા છે કર્મો કર્યા એ ભગવાનની બધી લીલા હતી. એટલે કે બધી લીલાઓનું પણ આપણે સ્મરણ કરીએ તમારે. અને એ જે ભગવાન જેની પ્રકૃતિ છે એ કઈ પ્રકૃતિ છે તો કે ભાઈ ગુણાતીત છે, અથવા તો આપણે ત્રિગુણી માયાના નિયંતા છે. તો આપણે પણ એ ગુણાતીત થવાની કોશિશ કરવાની છે. અને એવી રીતે જ્યારે થઈએ તો આપણે ભગવાનના ધામમાં પહોંચી શકીએ અને ફરીથી આપણે પાછું અહીંયા આવવું પડે નહીં. તો આ જેમ ભગવાન આપણને થોડું ઘણું એના પ્રાગટ્ય વિશે બતાવ્યું, હવે ભગવાન આપણને પોતાના દિવ્ય કર્મો વિશે પણ થોડુંક બતાવે છે. અને એના સંદર્ભમાં શરૂઆત ભગવાન આપણને વર્ણાશ્રમ તરફથી આપણને કરે છે. અને એની પહેલા ભગવાન આપણને અહીંયા સંપૂર્ણ રીતે બતાવે છે 10મા શ્લોકમાં
કે આસક્તિ, ભય તથા ક્રોધથી મુક્ત થઈને મારામાં સંપૂર્ણ રીતે લીન થઈને અને મારું શરણ લઈને અનેક મનુષ્યો ભૂતકાળમાં મારા વિશેના જ્ઞાનથી પવિત્ર થયા છે અને એ રીતે બધા મારા દિવ્ય પ્રેમને પામ્યા છે. ભગવાનના ધામને પામવું અથવા તો ભગવાનના પ્રેમને પામવું એટલે કે શું? ભગવાનના ધામમાં જઈને આપણે રહેવું તમારે, એટલે કે મુક્તિ સુધી આપણે પહોંચવું તમારે. તો ડેફિનેટલી એના પહોંચવા માટે પણ આપણે કંઈક એલિજિબિલિટી, આપણે ક્રાઇટેરિયા તો ડેવલપ કરવા પડે ને. તો એ જ ભગવાન આપણને અહીંયા આપણા એલિજિબિલિટી ક્રાઇટેરિયા બતાવે છે આસક્તિ શેમાં? તો કે ભાઈ આ ભૌતિક દુનિયામાં મોહ માયામાં આપણે આસક્તિ બહુ નથી કેળવવાની, એનાથી આપણે મુક્ત થવાનું છે. અને ભય તથા ક્રોધથી, ભય એટલે કે ભાઈ મૃત્યુનો પણ ભય નથી રાખવાનો, અને ક્રોધ પણ કેવું પરિણામ લાવે છે આપણને બતાવ્યું. તો આ 3 બેઝિક કન્ડિશન અહીંયા ભગવાન આપણને બતાવે છે કે આ બધામાંથી જો આપણે મુક્ત થઈએ અને સાથે સાથે પછી આપણે ભગવાનમાં લીન થઈને ભગવાનની શરણાગતિ લઈએ સંપૂર્ણ આસ્થા, વિશ્વાસ અને શ્રદ્ધાથી, તો એવું નથી કે ભગવાનને આપણે પ્રાપ્ત ન કરી શકીએ. ભગવાન આપણને કહે છે ભૂતકાળમાં અનેક લોકોએ પ્રાપ્ત કરેલા છે, જે મેં આપણે ફોટા આપેલા છે એના સંદર્ભમાં પણ આપણે જોઈએ. આપણે નારદ મુનિ છે, આપણે આ ચતુર્કુમારો છે, 4 કુમારો, આ પ્રહલાદ મહારાજ છે, આપણે પછી આપણે આ બલિ મહારાજ છે, આ આપણે ભીષ્મ પિતામહ છે, આ આપણે અમરીશ મહારાજ છે, આ આપણે પરીક્ષિત મહારાજ છે. આ બધા લોકોએ આવી રીતે ભગવાનને પ્રાપ્ત કરેલા છે. એટલે કે ભગવાન દ્રષ્ટાંત રૂપ દ્વારા આપણને પુરાવાની સાથે આપણને બતાવે છે કે આપણે પણ જો આવી આસક્તિ અને ભયથી, ક્રોધથી મુક્ત થશું અને ભગવાનની સંપૂર્ણ રીતે શરણાગતિ લેશું, તો આપણા માટે પણ પોસિબલ છે ભગવાનનો પ્રેમ પામવો અને ભગવાનના ધામમાં પહોંચવું. હવે બધા લોકો તો આવી રીતે કરતા નથી તમારે. એના સંદર્ભમાં પછી ભગવાન આપણને સ્પષ્ટ કહે છે 11મા શ્લોકમાં કે જેઓ જેવી રીતે મારો આશરો લે છે તેમને તે રીતે જો ફળ આપું છું. માની લો જેમ કેવા પ્રકારના લોકો ભગવાનનો આશરો લે છે, ભગવાન આપણને 7મા અધ્યાયમાં બતાવે છે. કોઈ અર્થાર્થુ હોય, કોઈ દુઃખી હોય, કોઈ જિજ્ઞાસુ હોય, એવા ભાવથી જઈને ભગવાનની શરણાગતિ લે છે, પોતાના સ્વાર્થ માટે લે છે, તો ભગવાન એને પણ ફળ આપે છે તમારે. અને કોઈ જ્ઞાની હોય, કેવળ એને ભગવાનના પ્રાપ્ત કરવાનો જેનો એકમાત્ર ઉદ્દેશ છે, તો ભગવાન એને પણ ફળ આપે છે તમારે. એટલે કે જે પ્રમાણે આપણે ભગવાનનો આશરો લઈએ, શરણાગતિ લઈએ, એ પ્રમાણમાં, એ માત્રામાં અને એવી રીતે ભગવાન આપણને ફળ આપે છે. એટલે કે રેસિપ્રોકેટ કરે છે આપણે, કે સંપૂર્ણ રીતે જો આપણે શરણાગતિ લીધેલી હોય ભગવાનની, તો ભગવાન પણ એના ભક્તોનું સંપૂર્ણ રીતે રક્ષણ કરે છે. આજે જેમ કે અર્જુનને સંપૂર્ણ રીતે શરણાગતિ લીધી, તો મહાભારતના યુદ્ધમાં પણ ભગવાન એને ઉભો કર્યો, લડાવ્યો, અને લડતી વખતે પણ ઘણું બધી એને અવરોધો આવ્યા, બધામાંથી ભગવાન એને બચાવ્યો કે નહીં તમારે. એટલે કે ભગવાન સંપૂર્ણ રીતે એના ભક્તનું રક્ષણ કરે છે જો આપણે સંપૂર્ણ રીતે શરણાગતિ લીધેલી હોય તો. પાર્શિયલ લીધી હોય તો પાર્શિયલી બચાવે. અમુક ટાઈમ માટે ભગવાનની શરણાગતિ લીધી હોય તો અમુક ટાઈમ માટે ભગવાન આપણને રક્ષણ આપે. અમુક સ્વાર્થ માટે લીધેલી હોય તો સ્વાર્થ માટે આપણને આપે. એટલે કે જેવી રીતે આપણે આશરો લઈએ એવી રીતે ભગવાન આપણને રેસિપ્રોકેટ કરે છે. અને પછી ભગવાન બતાવે છે કે હે પાર્થ, બધા જ મનુષ્ય સર્વ પ્રકારે મારા માર્ગને અનુસરે છે. આ ભગવાનને કહેવાનો મતલબ શું છે કે ભાઈ કોઈ માની લો સત્વ ગુણમાં હોય, રજો ગુણમાં હોય કે તમો ગુણમાં હોય, અલ્ટિમેટલી તો બધા ગુણોથી બધા બંધાયેલા જ છે. અને ત્રિગુણી માયા પણ તો ભગવાનની જ હેઠળ છે આપણે. એટલે કે એ પણ તો ભગવાન, એ પણ એક માર્ગને અનુસરે છે. આજે જેમ કે માની લો કોઈ નાસ્તિક હોય, તમો ગુણમાં હોય તમારે, એ કે ના હું તો ભગવાનમાં માનતો જ નથી, ભગવાન નામની કોઈ ચીજ જ નથી તમારે, તો એ પણ તો ડેફિનેટલી એક જાતનો તમો ગુણ જ ફોલો કરે છે ને. અને તમો ગુણના પણ નિયંતા કોણ છે? તો કે ભગવાન જ છે ને. એટલા જ માટે ભગવાન કહે છે કે બધા મારા માર્ગને જ અનુસરે છે. ત્રિગુણી માયાથી બહાર કોઈ વ્યક્તિ છે જ નહીં. ઇવન દેવી દેવતાઓ પણ છે, એ પણ ભગવાન આપણને 18મા અધ્યાયમાં બતાવે છે, એ લોકો પણ ત્રિગુણી માયાના હેઠળ જ રહેલા છે. એનાથી બહાર તો કોઈ રહેતું જ નથી તમારે. આ રીતે ભગવાન બતાવે છે કે બધા મારા માર્ગને અનુસરે છે. હવે પછી ભગવાન આપણને આગળ બતાવે છે, આપણને વર્ણાશ્રમ વિશે બતાવે છે, એટલે કે પોતાના દિવ્ય કર્મો વિશે આપણને થોડી ઘણી સંક્ષિપ્તમાં માહિતી આપે છે. ડિટેલમાં આ ચીજ ભગવાન આપણને 18મા અધ્યાયમાં બતાવે છે. તો 13મા શ્લોકમાં કહે છે કે ભૌતિક પ્રકૃતિના 3 ગુણો તથા તેમની સાથે સંકળાયેલા કર્માનુસાર માનવ સમાજના 4 વર્ણોની રચના મેં કરેલી છે. આ અહીંયા ભગવાન આપણને શું કામ સંક્ષિપ્તમાં બતાવે છે? કારણ કે ભગવાન આપણને 11મા શ્લોકમાં શું કીધું કે બધા મનુષ્યો અંતે તો મારા માર્ગને જ અનુસરે છે. કયો માર્ગ? એના સંદર્ભમાં ભગવાન આપણને અહીંયા ત્રિગુણી માયાનું બતાવે છે. અને એના પ્રભાવ હેઠળ બધાનો શું છે, એક કંઈક ને કંઈક આપણે ગુણ અને સ્વભાવ પ્રમાણે કોઈક ને કોઈક કાર્યમાં એ લોકો પ્રવૃત્ત થયેલા હોય.
કાં બ્રાહ્મણ હોય, કાં ક્ષત્રિય હોય, કાં વૈશ્ય હોય, કાં શૂદ્ર હોય તમારે, તો એ પ્રમાણે પણ તો એનો પોતાનો માર્ગ અનુસરે છે. માની લો બ્રાહ્મણ ગુણો અને બ્રાહ્મણ સ્વભાવ પ્રમાણે એ સતો ગુણમાં હોય તમારે, તો એ જ પ્રમાણે કાર્ય કરતો હોય અને એ જ પ્રમાણે વિચારતો હોય ને એવી પ્રમાણેની જીવન જીવવાની શૈલી હોય. કોઈ શુદ્ર હોય તો એ પ્રમાણે એ કાર્યમાં પ્રવૃત્ત થયેલા હોય. એ પણ બધું ભગવાને જ રચેલું છે. તમારા વર્ણ વ્યવસ્થા બી તેના સંદર્ભમાં ભગવાન બતાવે છે કે આ સમાજની જે 4 વ્યવસ્થા જે છે, વર્ણ વ્યવસ્થા જે છે, એ ભગવાને પોતે રચેલી છે અથવા તો ભગવાન એના સ્રષ્ટા છે. અને આ જે ભગવાને વ્યવસ્થા બનાવેલી છે એ આપણે કહી શકીએ કે ભી વિભાગ અથવા તો ડિવિઝન નથી, પણ એક સાથની આપણે કહી શકીએ કે ડિપાર્ટમેન્ટ અથવા તો એરેન્જમેન્ટ છે. આપણે એટલે કે વ્યવસ્થા છે. આપણે અલગ અલગ, જેમ આપણે જોઈએ ને ઘરમાં પણ આપણા બધા અલગ અલગ ડિપાર્ટમેન્ટ હોય તમારે, ઓફિસમાં પણ કેમ બધા અલગ અલગ ડિપાર્ટમેન્ટ હોય તમારે, એવી રીતે ભગવાને આ 4 વર્ણ વ્યવસ્થાની રચના કરેલી છે. અને બધાને એકબીજાને શું છે, કમ્પ્લિમેન્ટરી અને સપ્લિમેન્ટરી હોય છે. આજે જેમ કે આપણા ઓફિસમાં માની લો જે પિયોન હોય તમારે, અને જે આપણે વોશરૂમ ને બધું સાફ કરતા હોય તમારે, એ અઠવાડિયું ન આવે, આપણને ચાલે ઓફિસમાં? આપણે ઓફિસ જવાનું બંધ કરી દઈએ કે ભાઈ ઓફિસ સાફ નથી, બહુ ગંધાય છે, હું નહીં જઈ શકું હમણાં ઓફિસમાં. એટલે કે બધા કાર્યોમાં બધા આપણને લોકોને એકબીજાની જરૂર પડે છે તમારે. એવું નથી કે ભાઈ શુદ્ર છે આવા કાર્ય કરે છે તો એ નકામા છે તમારે. એના વગર પણ ઘણીવાર આપણા કામ નથી ચાલતા. એના વગર આપણા મુખ્ય કામ પણ આપણે બંધ કરી દેવા પડે છે. એટલે કે ડેફિનેટલી એકબીજાને કમ્પ્લિમેન્ટરી અને સપ્લિમેન્ટરી છે, અથવા તો સહયોગ આપીને બધા એકબીજાનું કામ ચલાવે છે તમારે. હવે પછી ભગવાન એના સંદર્ભમાં આપણને આગળ બતાવે છે કે જો કે હું આ વ્યવસ્થાનો સ્રષ્ટા છું અથવા ઓરિજિનેટર છું, તેમ છતાં અવિકારી હોવાથી હું કરતા છું એમ તું જાણ. ભગવાને આ જે વ્યવસ્થા બનાવેલી છે ને, ભગવાનને પોતાનો કોઈ સ્વાર્થ છે? તો કે ભગવાનનો પોતાનો તો કોઈ સ્વાર્થ નથી ને. એટલા જ માટે ભગવાન કહે છે કે ભાઈ હું અકર્તા છું. હવે પછી ભગવાન આપણને આગળ બતાવે છે, ડેફિનેટલી આ વર્ણ વ્યવસ્થા જે છે એના સંદર્ભમાં ભગવાન આપણને ડિટેલમાં 18મા અધ્યાયમાં ઓર બતાવે છે કે કેવા કેવા ગુણો અથવા કેવો સ્વભાવ અને કેવા કાર્યમાં લોકો બધા પ્રવૃત્ત થયેલા હોય છે, બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર. હવે જો 14મા શ્લોકમાં ભગવાન પોતાના કર્મ વિશે આપણને બતાવે છે કે મને કોઈ કર્મ પ્રભાવિત કરતું નથી અને મને કર્મના ફળની આકાંક્ષા પણ નથી. ડેફિનેટલી ભગવાનને કોઈ કર્મ કરવાની જરૂરત જ નથી. જેમ ગઈકાલે 3જા અધ્યાયમાં પણ ભગવાને આપણને બતાવેલું હતું કે ન તો મને કોઈ કર્મ કરવાની આવશ્યકતા છે, અથવા તો ન તો મારા માટે કોઈ પ્રાપ્ત કરવું મુશ્કેલ છે, અથવા તો મને ન કોઈ ચીજની જરૂરત છે, તેમ છતાં પણ હું મારા કર્તવ્ય કર્મ કરું છું તમારે. તો એ જ ભગવાન આપણને થોડું ઓર ડિટેલમાં અહીંયા બતાવે છે કે ભગવાન જે છે બધા કર્મ કરે છે, બધા કોઈ કર્મથી પોતે પ્રભાવિત થતા નથી, એટલે કે એને એફેક્ટ કરતા નથી. આપણે આજે ભગવાનને આપણે જાણીએ છીએ કે ભાઈ એમના સુદામાં જ્યારે બ્રાહ્મણ મિત્ર તરીકે દ્વારકામાં એમને મળવા આવે છે, ત્યારે પોતે રાજા હતા અને એક એમના બાળ મિત્ર બ્રાહ્મણ તરીકે હતા, તેમ છતાં પણ એમના ચરણ ધોવે છે તમારે. પછી ભગવાનને સારથી તરીકે, એટલે કે સારથી એટલે કે આપણે કહીએ ને કે આજની સેન્સમાં જાતના આપણે ડ્રાઈવર થયા ને તમારે, તો સારથી તરીકે પણ તો ભગવાને અર્જુનને આપણે ડ્યુટી નિભાવેલી છે તમારે. પછી ભગવાન જયારે નાના હતા ત્યારે બાળ ગોપાલ તરીકે પણ ગાયોને બધાને ચરાવવા જતા તમારે. તો આ બધા કર્મો ભગવાને કરેલા છે. એટલે કે આ બધા કર્મોમાં ભગવાનને કોઈ પ્રભાવિત નથી કરી શકતું, અથવા તો ભગવાન આમાં કોઈ આકાંક્ષા પણ નથી તમારે. એટલા જ માટે કહે છે કે જે મનુષ્ય મારા વિશેના સત્યને જાણે છે તે કર્મોના ફળ દ્વારા બદ્ધ થતો નથી. એટલે કે આનો જાણવાનો મતલબ શું? આ સત્યને જાણવાનો અને એવી રીતે કર્મ કરવાનો મતલબ શું? તો કે જેમ ભગવાને નિસ્વાર્થ થઈને અથવા તો નિષ્કામ ભાવે બધા કર્મો કરેલા હતા, એવી રીતે આપણે પણ જો આપણા કર્તવ્ય કર્મો આપણે નિસ્વાર્થ ભાવે અને નિષ્કામ ભાવે કરીએ, તો જેમ ભગવાને આપણને ગઈકાલે 3જા અધ્યાયમાં બતાવેલું કે ભાઈ ઈ કર્મ જે છે આપણને બંધન કરતા નથી થતા, એટલે કે મુક્તિ કરતા થઈ જાય છે. તો અહીંયા ભગવાનના કર્મ વિશે જાણવાનો મતલબ કે ભગવાને જેમ બધા નિસ્વાર્થ અને નિષ્કામ ભાવે કર્મ કર્યા, આપણે પણ એવા નિષ્કામ અને નિસ્વાર્થ ભાવે જો કર્મ કરીએ, તો એ કર્મ જેમ ભગવાનને બંધન કરતા ન થયા, એવી રીતે આપણને પણ બંધન કરતા ન થાય. હવે પછી ભગવાન આપણને આગળ બતાવે છે, તો 15મા શ્લોકમાં કહે છે કે આમ જાણીને પૂર્વના મુમુક્ષુએ, ભગવાને પેલા પણ આપણને દાખલો આપ્યો કે ભાઈ મારા પ્રાગટ્ય અને મારા દિવ્ય કર્મો વિશે જે લોકો જાણે છે અને જે લોકો આસક્તિ, ભય અને ક્રોધથી મુક્ત થયેલા છે, એ લોકો પણ મારા દિવ્ય પ્રેમને પામ્યા છે. તો અહીંયા પણ હવે ભગવાન ફરીથી આપણને એ દાખલા રૂપી અને પુરાવા રૂપે આપણને સમજાવે છે કે આ રીતે ભગવાને જે પ્રમાણે કર્મો કર્યા, એવી રીતે નિસ્વાર્થ અને નિષ્કામ ભાવે જો આપણે કર્મ કરીએ, તો પૂર્વના મુમુક્ષુએ
કર્મ કર્યા હતા અને તેથી તે મોક્ષ પામ્યા હતા. એટલે કે ભગવાન એક આપણને રસ્તો બતાવે છે, ગેટવે બતાવે છે કે મોક્ષ પામવો જે છે અથવા તો જન્મ મૃત્યુ જરા વ્યાધિમાંથી મુક્ત થવું હોય તો આપણે આવા ભાવથી જો કર્મ કરીએ તો એ પણ આપણે એટલે કે નિષ્કામ ભાવે જો આપણે કર્મ કરેલા હશે આ જીવન આપણે તો પણ આપણે ભગવાનને પ્રાપ્ત કરી શકશું. અને સાથે એમાં થોડી ભગવાનની આપણે ભક્તિ એડ કરવાની છે. માટે પ્રાચીન કાળના પૂર્વજોની જેમ તું દિવ્ય ભાવનામાં રહી તારો સ્વધર્મ બચાવ. અહીંયા પણ જો ભગવાન બે શબ્દો કમ્બાઈન કરીને સરસ મજાનું અર્જુનને જ્ઞાન આપે છે, દિવ્ય ભાવનામાં રહીને. દિવ્ય ભાવનામાં એટલે કે શું ભાઈ? કે ભાઈ તારે તારું અત્યારે જે સ્વધર્મ નિભાવવાનું છે, કર્તવ્ય કર્મ કરવાનું છે ક્ષત્રિય તરીકે અને આ યુદ્ધ લડવાનું છે, એ તારું કર્તવ્ય કર્મ તારે કરવાનું છે, પણ સાથે સાથે દિવ્ય ભાવનામાં કે ભાઈ આ કર્મ હું શું કામે કરું છું? તો કે ભાઈ ભગવાને સૂચવેલા માર્ગ ઉપર હું ચાલું છું, ભગવાન માટે કર્મ કરું છું, ભગવાનને સાથે રાખીને અને ભગવાનને જોડીને કરું છું. એટલે આ આપણે કહેવાય દિવ્ય ભાવના. તો કોઈ પણ કર્મ આપણે જેમ ભગવાન આપણને ગઈકાલે 3જા અધ્યાયમાં બતાવ્યું ને, વિષ્ણુ પ્રીત્યર્થી યજ્ઞ કરવાના ભાવથી આપણે કર્મ કરવાના છે. અને એવા ભાવથી જો આપણે કર્મ કરશું તે આપણો દિવ્ય ભાવ થઈ ગયો. અને જે આપણા કર્તવ્ય કર્મ છે એના સંદર્ભમાં આપણે જાણ્યું તો એક આપણા નિત્ય કર્મ છે, આપણા શરીરને ચલાવવા માટે કર્મ આપણે કરીએ છીએ, એ બધા ઓટોમેટિકલી બધા ઘણા બધા ચાલતા બી હોય છે આપણે. અને બીજું આપણા નિયત કર્તવ્ય કર્મ એટલે કે સ્વભાવ અને ગુણ પ્રમાણે આપણે કર્મ કરીએ છીએ. અને ત્રીજું જે આપણે બધા સાંસારિક પારિવારિક બધા જે છીએ એના સંદર્ભમાં જે આપણી બધી જવાબદારી હોઈએ એ આપણે નિભાવીએ છીએ. તો આ બધા આપણો સ્વધર્મ થઈ ગયા, નિયત કર્તવ્ય કર્મ થઈ ગયા તમારે. પણ એ પણ કેવા ભાવથી? તો કે ભગવાને મને સૂચવેલું છે, ભગવાને મને રસ્તો દેખાડેલો છે, ભગવાનને સાથે રાખીને ભગવાનને જોડીને ચાલીએ તો આપણા કર્મ બંધન કરતા થતા નથી અથવા તો મુક્તિદાતા કર્મ થઈ જાય છે. એ ભગવાન આપણને બતાવે છે કે પૂર્વના મુમુક્ષુએ પણ આવી રીતે કર્મ કર્યા હતા. હવે પછી ભગવાન આપણને બતાવે છે 17મા શ્લોકમાં કે કર્મની આટી ઘૂંટીને સમજવી ઘણી મુશ્કેલ છે. માટે મનુષ્ય કર્મ શું છે, વિકર્મ શું છે અને અકર્મ શું છે તે સારી રીતે જાણવું જોઈએ. તો અહીંયા જે ભગવાન આપણને નિર્દેશ કરે છે, જેમ આપણને ભગવાને પહેલા બતાવ્યું કે આપણા નિયત કર્તવ્ય કર્મ અથવા સ્વધર્મ આપણે કરવાના છે. તો ઘણી વાર સાથે સાથે ભગવાને જેમ દિવ્ય ભાવના પણ આપણને એડ કરવાનું કીધું, તો આપણને ક્યારેક આમાં કન્ફ્યુઝન થાય કે ભાઈ કયું કર્મ કરવું, કયું કર્મ ન કરવું, કયું કર્મ સારું, કયું કર્મ નહીં સારું, કયું કર્મ દિવ્ય કર્મ કહેવાય, કયું કર્મ આપણે સાંસારિક કર્મ કહેવાય અથવા તો ભૌતિક કર્મ કહેવાય. આવા ઘણા બધા પ્રશ્નો આપણને ઊભા થાય તમારે. તો એના સંદર્ભમાં ભગવાને આપણને કીધેલું છે કે ડેફિનેટલી આ ચીજ બહુ મુશ્કેલ છે. ઘણા લોકો આમાં આટીઘૂંટીમાં ફસાઈ જાય છે અથવા તો એને સમજવું બહુ મુશ્કેલ હોય છે તમારે. તેના સંદર્ભમાં ભગવાને કર્મના જે છે આપણે 3 વિભાગ કરી દીધા કે ભાઈ કયું કર્મ છે, કયું વિકર્મ એટલે કે ભાઈ નેગેટિવ કર્મ, અને કયું અકર્મ એટલે કે ભાઈ આધ્યાત્મિક કર્મ. તો હવે આને આપણે થોડું ઘણું સંક્ષિપ્તમાં આપણે સમજીએ. ભગવાન આ ચીજ પણ આપણને ડિટેલમાં આપણને 18મા અધ્યાયમાં પણ બતાવે છે. તેના સંદર્ભમાં આપણે જોઈએ કે ભાઈ કર્મ આપણે આના જો પેટા વિભાગ તરીકે જોઈએ તો 2 થઈ શકે. એક શું કે ભાઈ સકામ કર્મ અને એક થઈ ગયું નિષ્કામ કર્મ. એટલે કે જો તમે સકામ કર્મ એટલે કે તમારા સ્વાર્થ માટે, તમારા મતલબ માટે, તમારી ઈચ્છા તૃપ્તિ માટે, તમારા શરીર સુખ માટે, તમારા ઇન્દ્રિય તૃપ્તિ માટે જો કરતા હો તો એ થઈ ગયા સકામ કર્મ. અને એ સકામ કર્મની આપણે કહીએ કે કોઈ આગળની ગતિ નથી. સકામ કર્મમાં તમે ઈચ્છાને બધી કેળવી અને કર્મમાં પ્રવૃત્ત થયા, ફળ મળ્યું તો તમે ભોગવી લીધું, ન ફળ મળ્યું તમે નિષ્ફળ ગયા તમારે. અને બીજું આવે છે તમારે નિષ્કામ કર્મ, કર્મના આપણે પેટા ભાગ તરીકે. એ નિષ્કામ કર્મ એટલે કે નિસ્વાર્થ ભાવે ફળની આશા રાખ્યા વગર જો આપણે કર્મ કર્યું હોય તો એ આપણને દિવ્ય ગતિ એટલે કે બી ભગવાનના ધામ સુધી પહોંચાડે અથવા તો બંધન કરતા કર્મ ન થાય પણ મુક્તિદાતા કર્મ થઈ જાય તમારે. એ જે ભગવાને 3જા અધ્યાયમાં આ અધ્યાયમાં પણ આપણને સંક્ષિપ્તમાં બતાવ્યું. હવે આવે છે વિકર્મ. વિકર્મ એટલે કે નેગેટિવ કર્મ. અને આની જો સીધી આપણી સાદી પરિભાષા આપણે જોઈએ તો વિકર્મ એટલે કે શાસ્ત્રમાં જે નિર્દેશિત કર્મ હોય એનાથી ઉલટું કરવું એટલે કે થઈ ગયું વિકર્મ. આપણે એટલે કે ખોટા અને ખરાબ કર્મ જે આપણે કરીએ એ બધા થઈ ગયા તમારે વિકર્મ. અને અકર્મ, અકર્મ એટલે કે શું કે ભાઈ જેમ અહીંયા કર્મમાં આપણે નિષ્કામ કર્મ જોયું ને, નિષ્કામ કર્મની સાથે જો આપણે ભગવાનની ભક્તિ એડ કરી દઈએ તો એ થઈ ગયું આપણું અકર્મ એટલે કે ભાઈ આધ્યાત્મિક કર્મ. બસ આ જ આપણે તફાવત છે આપણે કર્મ, વિકર્મ અને અકર્મ વચ્ચે. મેઇન ચીજ આપણે સમજવાની છે કર્મના 2 ભાગ, સકામ કર્મ અને નિષ્કામ.
ફળની આશા વગર જો કરીએ એ આપણું નિષ્કામ કર્મ, અને એ નિષ્કામ કર્મમાં આપણે ભગવાનની ભક્તિ એડ કરી દઈએ એટલે કે થઈ ગયું અકર્મ. એટલે કે જેમ સોનામાં સુગંધ મળે એના જેવું કામ થઈ ગયું આપણું. બસ આટલું ચીજ પણ જો આપણે સમજી લઈએ ને તો એ આપણો બેડો પાર થઈ જાય. હવે પછી ભગવાન આપણને બતાવે છે 18મા શ્લોકમાં કે જે મનુષ્ય કર્મમાં અકર્મ અને અકર્મમાં કર્મ જુએ છે તે સર્વ મનુષ્યમાં બુદ્ધિમાન છે. એટલે કે અત્યારે જે ભગવાને કર્મ વિકર્મ અકર્મ જે બતાવ્યું, હવે એના સારાંશના રૂપમાં એ ભગવાન આપણને એક બહુ સરસ મજાની એક હિન્ટ આપે છે આપણને. અને સર્વ પ્રકારના કર્મોમાં પરાવાયેલો હોવા છતાં દિવ્ય અવસ્થામાં રહેલો હોય છે. તો આ જે કર્મ આપણે જે કરીએ, સૌથી પહેલા આપણે શું ભગવાન જેમ કે છે આપણે સમજીએ. મનુષ્ય કર્મમાં અકર્મ એટલે કે આપણે જે આપણા નિયત કર્મ કરતા હોઈએ, આપણે આપણા જે કહે ને કે સાંસારિક અથવા તો આપણા ગુણ ધર્મ પ્રમાણે જે કર્મ કરીએ છીએ એમાં ફળની આકાંક્ષા ન રાખીએ, અને એ કર્મ આપણે ભગવાનના માટે કરીએ છીએ, ભગવાનની સાથે અને ભગવાનને જોડીને રાખીને કરીએ, અને સાથે સાથે ભગવાનની ભક્તિ કરીએ, તો એ થઈ ગયું આપણું અકર્મ. બસ આ જ થઈ ગયું સિમ્પલ આપણે ઇક્વેશન. આપણે એટલે કે ભાઈ નિષ્કામ કર્મમાં સાથે આપણે ભગવાનની ભક્તિ એટલે કે ભાઈ અકર્મ આપણે ભગવાનને સાથે રાખીને એડ કરી દીધા એટલે કે અકર્મ થઈ ગયું. અને અકર્મમાં કર્મ જુએ છે એટલે કે આવી ભાવનાથી જો આપણે કર્મ કરતા હોઈએ તો પછી એમાં આપણને કોઈ સ્વાર્થ રહે જ નહીં તમારે. એટલે કે એ જે આપણે કર્મ કરતા હોઈએ ભગવાનને સાથે રાખી જોડીને અને ભગવાન માટે, તો પછી જે આપણે કર્મ કરતા હોઈએ એમાં પછી આપણને સકામ કર્મ ક્યારેય આવે જ નહીં તમારે. એટલે કે ઓટોમેટિકલી અકર્મ આપણું નિસ્વાર્થ ભાવમાં પણ પરિવર્તિત થઈ જાય તમારે. એટલે કે આના સંદર્ભમાં જો તમને થોડું ઘણું અઘરું લાગતું હોય, હજી ન સમજવામાં આવતું હોય, તો આપણે એક દાખલો લઈએ. આપણે આજે માની લો ઘરની ગૃહિણી છે તમારે. એ ગૃહિણી શું છે, બધા લોકોના માટે ખાવા પીવાનું બધાનું બનાવતી હોય, બધા લોકોની સાર સંભાળ લેતા હોય તમારે. તો હવે એ ગૃહિણી જયારે સમજવા માંડે કે ભાઈ આ જે હું કર્મ કરું છું તમારે, આ મારા સ્વભાવ પ્રમાણે છે, મારા ગુણધર્મ પ્રમાણે છે, અને ભગવાને મને આ પ્રમાણે એક માર્ગ આપેલો છે, એ પ્રમાણે હું માર્ગ એને અપનાવું છું અને મારી બધી ડ્યુટી નિભાવું છું. હવે એ જે માતા રસોઈ બનાવતી હોય, બધાનું સાર સંભાળ લેતી હોય, ત્યારે એમાં એનો કોઈ સ્વાર્થ રહેલો હોય? જ્યારે આવી ભાવનાથી કર્મ કરતા હોય ત્યારે એમ એને ક્યારેય વિચાર આવે કે ભાઈ હું મારા પતિ માટે આટલું બધું બનાવું છું, તો ભાઈ સાંજના મારા પતિ માટે ઘરે આવે ત્યારે મારા માટે આ લઈને આવે, મારો બર્થડે આવે ત્યારે મને આ લઈને આપે, મારી એનિવર્સરી આવે ત્યારે મને આ લઈને આપે. આજે બાળકો માટે હું જે કરું છું, તો બાળકો જ્યારે મોટા થશે ત્યારે મારી સાર સંભાળ રાખે, એની વહુ આવે એ મારી સેવા કરે. તમારે આવો ભાવ એનામાં ક્યારે આવે? તમારે નો જ આવે. કારણ કે આ ભાવ જો લાવે તો પછી ભગવાનની સાથે વિખૂટી પડી ગયા તમારે. અને એ જયારે સમજે કે ભાઈ આ જે કર્મ હું કરું છું મારા સ્વભાવ ગુણ પ્રમાણે ભગવાને મને નિર્દેશ કરેલો છે, અને એ પ્રમાણે આ બધું કર્મ કરું છું મારી એઝ અ મેટર ઓફ ડ્યુટી તરીકે, તો પછી એમાં એ નિષ્કામ કર્મ થઈ જ ગયું ઓટોમેટિકલી. અને હવે એ નિષ્કામ કર્મમાં જ્યારે એને સમય મળે, જેટલો સમય મળે, ભગવાનની ભક્તિમાં બી એડ થઈ જાય. કારણ કે ભગવાનને હંમેશા જોડીને ચાલે છે, પોતાના કર્મમાં બી જોડીને ચાલે છે, અને ભગવાનની સાથેનો શું સંબંધ છે એ પણ એ સમજેલી છે તમારે. તો એ થઈ ગયું એનું કર્મમાં અકર્મ એડ થયેલું. અને હવે આવી રીતે અવસ્થામાં રહીને એ જો માની લો અકર્મ કરતી જ હોય તમારે, તો પછી એમાં ફરીથી ક્યારેય એનો સ્વાર્થ જોવાનો એનો પ્રશ્ન આવે તમારે? નો જ આવે ને ડેફિનેટલી. એટલે કે બધા કર્મોમાં, હવે કોઈ પુરુષોના સંદર્ભમાં પણ આપણે લઈએ તમારે, માની લો કોઈ પણ ધંધો કે કંઈ કરતા હોય તમારે. હવે એ જે ધંધો કરતા હોય એ ધંધામાં સમજી લે કે ભાઈ મારો જે ગુણધર્મ છે એ પ્રમાણે હું આમાં ચાલુ છું, અને ભગવાને મને આજીવિકા રળવા માટે, મારા પરિવારનું ભરણ પોષણ કરવા માટે આ એક સાધન આપેલું છે, અને આ જ ભગવાનની કૃપા છે તમારે. અને એ રીતે પોતે ધંધો કરતો હોય, ભગવાનને સાથે રાખીને જોડીને ચાલતો હોય તમારે, તો એ જે ધંધો કરતો હોય એ પણ એનું એક નિયત કર્તવ્ય કર્મ થઈ ગયું, અને સાથે સાથે એને ભગવાન માટે સમજીને ભગવાન જોડે ને ભગવાન સાથે રાખીને કરેલા છે, તો એ પણ એનું અકર્મ બી થઈ ગયું તમારે. એટલે કે એ અકર્મ જયારે એવી રીતે કરતો હોય ત્યારે ફરીથી પછી એનો ક્યારેય એવો સ્વાર્થ ન આવે કે ભાઈ આ ધંધામાં હું કઈ ગોલમાલ કરું કે કઈ કાટુપટું કરું કે કઈ કામ કરું કે તેમ કરું. કારણ કે ભગવાનને સાથે રાખીને ચાલે, ભગવાન હંમેશા યાદ કરીને ચાલે છે, અને એવી રીતે પોતાના નિયત કર્તવ્ય કર્મો કરતો હોય છે. તો આ જ થઈ ગઈ આપણે પરિભાષા કર્મમાં અકર્મ અને અકર્મ કર્મમાં જોઈએ છે. અને આવી રીતે જો આપણે સર્વ કર્મોમાં પરોવાયેલો હોવા છતાં દિવ્ય અવસ્થામાં રહેલો છે, કારણ કે હંમેશા ભગવાન સાથે જોડાયેલો છે. ઓલ ધ ટાઈમ આપણે તમારે કહીએ, અથવા તો ઓલવેઝ આપણે તમારે, તો એની અવસ્થા જે છે આપણે દિવ્ય અવસ્થા થઈ ગઈ તમારે. એ ભૌતિક સંદર્ભમાં આવે જ નહીં તમારે.
આ જ ભગવાન બતાવે છે કે કર્મમાં અકર્મ જોવે અને અકર્મમાં કર્મ રહેલો બધું કામ કરતા હોય, તમારે પોતાનો સંસાર હોય, પરિવાર હોય, બધું ચલાવતો હોય તમારે, પણ એ રહેલો હોય ભગવાન સાથે જોડાયેલો હોય એટલે દિવ્ય અવસ્થામાં રહેલો હોય. હવે પછી ભગવાન આપણને 30મા શ્લોકમાં બતાવે છે કે યજ્ઞના અર્થ યજ્ઞના અર્થને જાણનારા સર્વ યજ્ઞકર્તાઓ પાપ કર્મમાંથી મુક્ત થઈ જાય છે અને યજ્ઞના ફળરૂપી અમૃતનું આસ્વાદન કરીને પરમ દિવ્ય આકાશ પ્રત્યે આગળ વધે છે. તો તમે જો આપણે 18મા અધ્યાયથી સીધા 30મા શ્લોકમાં આવ્યા, તો આ 12 શ્લોકમાં છે ને ભગવાન આપણને 10 પ્રકારના અલગ અલગ યજ્ઞો બતાવે છે. ડેફિનેટલી આપણે ડિટેલમાં અહીં લેવલ 2માં લઈએ જ છીએ. તો આ બધી જે યજ્ઞની પ્રક્રિયા છે, ગઈકાલે ભગવાને આપણને 3જા અધ્યાયમાં બી યજ્ઞ ચક્ર બતાવ્યું અને એના સંદર્ભમાં ભગવાન આપણને બધા અલગ અલગ પ્રકારના 10 પ્રકારના યજ્ઞો બી બતાવે છે. અને પછી આપણને અહીંયા કહે છે કે આ જે યજ્ઞના અર્થને જાણનારા સર્વ યજ્ઞ કરતા એટલે કે જે 10 પ્રકારના અલગ અલગ યજ્ઞ હોય છે. કોક માની લો આવી રીતે ભગવાનના કીર્તનમાં એમાં જોડાયેલા હોય, મોસ્ટલી એમાં બ્રહ્મચારી લોકો હોય, ગ્રહસ્થ જીવન વાળા હોય તમારે કે જે ભગવાનને સવારના પૂરમાં બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને ભગવાનની માળા કરે, તુલસી પૂજા કરે, બધું કરે, ભગવાનને ભોગ ધરાવે. કોઈક આવી રીતે માની અષ્ટાંગ યોગ હોય તમારે, કોઈક એવા હઠ યોગી હોય, કોઈ એવી રીતે દાન પુણ્ય કરતા હોય, કોઈ મંદિરોમાં જઈને એવી બધી અલગ અલગ સેવા આપતા હોય. આ જ બધા ભગવાન કોઈ જ્ઞાનો પર્જનમાં ઉપચાર પ્રવૃત્ત થયેલા હોય, શાસ્ત્રોનું બહુ પઠન કરતા હોય તમારે, આ જ બધા પ્રકારના અલગ અલગ 10 યજ્ઞ ભગવાન બતાવે છે. એટલા માટે કહે છે કે સર્વ યજ્ઞ કરતાઓ પાપ કર્મમાંથી મુક્ત થઈ જાય છે અને યજ્ઞોના ફળ રૂપી અમૃતનું આસ્વાદન કરીને પરમ દિવ્ય આકાશ પ્રત્યે આગળ વધે છે. એટલે કે ભાઈ મુક્તિ પંથ પર એ લોકો આગળ વધે છે તમારે. તો આવી રીતે જે લોકો કહે ને કે ભાઈ કર્મમાં અકર્મ એ રીતે પોતાના નિયત કર્તવ્ય કર્મ કરે છે, સાથે સાથે યજ્ઞની પરિભાષા આપણે ગઈકાલે જાણી ગયા. કલયુગમાં શું છે તો કે ભાઈ હરે નામ જપવાનો, આપણે હરે કૃષ્ણ મહામંત્ર જાપ જપો એ જ આપણા માટે યજ્ઞ છે. એટલે કે ભગવાનની ભક્તિ પણ એમાં જોડી દીધી તમારે. એટલે કે ભાઈ એ તમારે કર્મ બી કરે છે અને સાથે સાથે અકર્મ બી કરે છે તમારે. તો થઈ ગયું ભગવાન કહે છે કે ભાઈ આસ્તે આસ્તે પોતાની જીવનમાં મુક્તિ પંથ તરફ આગળ વધે છે. તો આ તો પરમ દિવ્ય આકાશ પ્રતિ આગળ વધે છે. હવે પછી ભગવાન આપણને બતાવે છે 31મા શ્લોકમાં કહે છે કે હે કુરુશ્રેષ્ઠ, યજ્ઞ વિના મનુષ્ય આ લોકમાં કે આ જીવનમાં કદાપી સુખપૂર્વક રહી શકતો નથી. આ ચીજ ભગવાને પણ આપણને ગઈકાલે બતાવી ને કે નિરર્થક જીવન જીવી રહ્યો છે તમારે, અને તો પછી આ બીજા જન્મમાં કેવી રીતે રહી શકે. એટલે કે આ જન્મ તો એનો બેકાર ગયો જ, આવતો જન્મમાં પણ ખબર નહીં એને કયું પ્રકારનું શરીર મળશે તમારે. આના સંદર્ભમાં જ આપણે ગઈકાલે આપણે કમિટમેન્ટ લીધેલું હતું, પ્રોમિસ લીધેલી હતી અને આપણામાંથી બધા લોકો ઓલમોસ્ટ બધી માળા તો કરે જ છે. સાથે આપણે મુક્તિ માતાજીએ પણ આપણને પ્રોમિસ આપેલી હતી, એ પણ હવે એક માળા શરૂ કરશે. તો આ જ આપણો યજ્ઞ છે. અહીંયા પણ ભગવાન ઈ જ કહે છે કે ભાઈ આ જીવનમાં જો આપણે યજ્ઞ વિના કર્યા વિના આપણે આપણું જીવનકાળ કાઢી નાખશું તો નિરર્થક જીવન જીવીએ છીએ અને આપણી આગલી ગતિ પણ આપણી ઓર અધોગતિ થવાની છે. મુક્તિ માતાજી આપણે માળા કરેલી હશે, આશા રાખું છું. હરે કૃષ્ણ. છે આપણી સાથે મુક્તિ માતાજી આજે? હરે કૃષ્ણ. વચ્ચે કઈક મેસેજ તો આવેલો હતો એમનો. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ માતાજી. માળા હા, કરી મેં લીધી? કાલે 2 માળા કરી હતી પ્રભુજી. શરૂઆત જ ચાલો 2 માળાથી શરૂ કર્યું. ખૂબ સરસ. આપણે એક કીધું હતું ને 2 કરી ને ઓર ખુશી થઈ માતાજી. ખૂબ સરસ. સવારે પણ કરી હતી અને પછી સાંજે પણ કરી હતી પ્રભુજી. વાહ, ખૂબ સરસ માતાજી. હરી બોલ. ધન્યવાદ. બધા તરફથી આપને અભિનંદન અને આપની યાત્રા આગળ. ભગવાન ઈચ્છા, મતલબ તમે જે કીધું બસ એ સાચું માનીને મેં કર્યું કે ચલો ભગવાન એક યજ્ઞ એક રૂપ છે. એટલે મેં કીધું ચલો ભગવાનની યાદ બી કરી લઈએ અને કોઈના માટે નહીં, પોતાની આત્મા માટે જ છે એ સમજીને. બસ બસ. એટલે પ્રભુની ઈચ્છા. હરે કૃષ્ણ. હા, હરે કૃષ્ણ. બસ હરી કૃપા થઈ ગઈ જો આપણા ઉપર. હવે ભગવાન પછી આપણને 34મા શ્લોકમાં કહે છે કે આ જે જ્ઞાન જે છે આપણે કેવી રીતે પ્રાપ્ત કરવું જોઈએ. તો કે સદગુરુને શરણે જઈને સત્યને જાણવાનો પ્રયાસ કર. સત્યને જાણવું એટલે કે બી આત્મજ્ઞાન કેળવવું અને તેમને વિનમ્ર થઈને પ્રશ્ન પૂછ અને તેમની સેવા કર. એટલે કે આવા કોઈ જો ગુરુનું આપણને સાનિધ્ય મળી જાય તો એની આપણે એની ગુરુ સેવા કરવી જોઈએ અને એની પાસે આપણી શરણાગતિ સ્વીકારાઈ જાય. આપણને જે જ્ઞાન પ્રદાન થાય એમાંથી કંઈક આપણને કન્ફ્યુઝન અથવા ડાઉટ હોય તો આપણે પ્રશ્ન બી પૂછવાના અને તે પ્રબુદ્ધ આત્માઓ તને આનો ઉપદેશ કરી શકશે, કારણ કે તે એમણે સત્યનું દર્શન કર્યું છે. એટલે કે અહીંયા ભગવાન આપણને જે ગુરુ હોય છે એની પણ આપણને લાયકાત બતાવે છે કે કેટલી હદ સુધી એમણે જ્ઞાન પ્રાપ્ત કરેલું હોય છે તો જ આ જ્ઞાન આપણને પ્રદાન કરી શકે છે. એટલા માટે કહે છે કે પ્રબુદ્ધ આત્માઓ,
એટલે કે સંપૂર્ણ રીતે આત્મજ્ઞાની લોકોએ પ્રાપ્ત કરેલું હોય છે, અને એટલા માટે જે લોકો આવો જ્ઞાનોપદેશ કરી શકે છે, અને એ લોકોએ પણ સત્યનું દર્શન કર્યું, એટલે કે આપણે હોઈ શકે આત્મ સાક્ષાત્કાર પણ એ લોકોએ કરેલો હોય તમારે, તો જ આપણને સત્યને જાણવા માટે આપણને પ્રેરિત કરી શકે, અને એ જ્ઞાન પણ આપણને પ્રદાન કરી શકે. પછી ભગવાન હવે આપણને 40મા શ્લોકમાં કહે છે, અંત શ્લોકમાં, પરંતુ જે અજ્ઞાની તથા શ્રદ્ધાહીન મનુષ્ય પ્રમાણભૂત શાસ્ત્રોમાં સંદેહ કરે છે તેઓ ભગવત ભાવના પામતા નથી. એટલે કે આપણા જે શાસ્ત્રો જે છે એમાં કોઈ રીતે આપણો કોઈ સંદેહ કરવાનો આપણને અધિકાર જ નથી, હક જ નથી. શાસ્ત્રોમાંથી જો આપણને કોઈ ચીજ ન સમજાય તો આપણે ભગવાનની કૃપા માટે યાચિકા કરવાની, ભગવાનને પ્રાર્થના કરવાની કે ભાઈ આ ચીજ મને સમજાતી નથી, કે એવી મને બુદ્ધિ પ્રદાન કર કે જેથી કરીને આ જ્ઞાન હું પ્રાપ્ત કરી શકું. તેઓ ભગવત ભાવના પામતા નથી. એટલે કે જો ભગવત ભાવના પામવી હોય તો પણ આપણે શાસ્ત્રમાં તો વિશ્વાસ કરવાનો, અને ભગવાનની સાથે સાથે આપણે શરણાગતિ પણ લેવી આવશ્યક છે. અને તેમનું પતન થાય છે, એટલે કે જે લોકો આમાં ડાઉટ કરે છે. સંશયગ્રસ્ત વ્યક્તિ માટે નથી આ લોકમાં સુખ કે નથી પરલોકમાં. એટલે કે ડેફિનેટલી જે લોકો શાસ્ત્રોમાં કંઈક ને કંઈક કિંતુ પરંતુ, ઘણા લોકો આજની તારીખમાં પણ આપણે જોઈએ છે કે ભાઈ ભગવાન છે તો મને પુરવાર કરીને દેખાડ, ભગવાન ક્યાં છે, કેવી રીતે છે, ભગવાને આમ કેમ કર્યું, ભગવાને એમ કેમ કર્યું. ઘણા બધા એવા પ્રશ્નો આપણે ઉપાડીએ છીએ. ગઈકાલે આપણે થોડો ઘણો એના સંદર્ભમાં ચર્ચા કરી હતી ને, કે ભાઈ રામ ભગવાને જેવો આપણને દાખલો પ્રસ્થાપિત કર્યું છે એવું જીવન આચરણ આપણે જીવવાનું છે, અને ભગવાન શ્રી કૃષ્ણે જેવો આપણને બોધ આપ્યો છે, જ્ઞાન આપ્યું છે, એ જ્ઞાન ગ્રહણ કરીને આપણે જીવન જીવવાનું છે. પણ જો આપણે ઉલટું કરીએ તો પછી ડેફિનેટલી આપણને નુકસાન જ થવાનું છે. ભગવાન જેવી શક્તિ તો આપણામાં છે નહીં કે આપણે ભાઈ ગોવર્ધન પર્વતને ઉપાડી શકીએ, 16,108 રાણી પછી ક્યાંથી રાખી શકીએ. એવા વિચારો જો આવતા હોય એટલે કે ભાઈ એક જાતનું એમાં ડાઉટ કરવા જેવું થઈ ગયું. આવું બધા કોઈ ડાઉટ અથવા તો કિંતુ પરંતુ આપણે શાસ્ત્રમાં ક્યારેય આપણે કરી જ ન શકીએ, કારણ કે આપણી લાયકાત અને કાબેલિયત જ નથી. હવે આના સંદર્ભમાં પછી છેલ્લા શ્લોકમાં આપણે લઈએ, 42મા શ્લોકમાં કહે છે કે માટે અજ્ઞાનવશ તારા હૃદયમાં જે સંદેહ ઉત્પન્ન થાય છે તેમને જ્ઞાન રૂપી શસ્ત્ર વડે કાપીને હે ભારત તું યોગારૂઢ થઈને ઉઠ અને યુદ્ધ કર. તો આ જ્ઞાન યુગમાં ભગવાન જે જ્ઞાન જે છે એના સંદર્ભમાં 3 કમ્પેરિઝન આપણને બતાવે છે. આપણે ડિટેલમાં લઈએ છીએ બીજા લેવલમાં. સૌથી પહેલા ભગવાન છે આ દિવ્ય જ્ઞાનને એક નૌકા રૂપી બતાવે છે. એટલે કે ભાઈ આપણું આ જે શરીર જે છે એ નૌકા રૂપી આપણે એને ધારણ કરીને પછી આપણે દિવ્ય જ્ઞાન પ્રાપ્ત કરીને આ જે ભવસાગર જે છે આપણે ભૌતિક દુનિયાનો, એ ભવસાગરને આપણે પાર કરવાનો છે, અને આપણે ભગવાનના ધામમાં પહોંચવાનું છે. પછી બીજી કમ્પેરિઝન ભગવાન આપણને આપે છે આ દિવ્ય જ્ઞાનની અગ્નિની સાથે. તો કે ભાઈ આપણી અંદર આ દિવ્ય જ્ઞાનની અગ્નિ પ્રજ્વલિત કરવાની છે, અને એ અગ્નિની અંદર આપણા બધા જે પાપ કર્મને બધા જે હોય આપણે એમાં હોમી દેવાના છે, અને એ અગ્નિ એટલી બધી પ્રજ્વલિત કરીને આપણે ભગવાનના માર્ગમાં આગળ વધવાનું છે તમારે. અને ત્રીજું ભગવાને આ કમ્પેરિઝન આપે છે એ દિવ્ય જ્ઞાનની શસ્ત્રના સાથે, કે ભાઈ આ જે દિવ્ય જ્ઞાન આપણે પ્રાપ્ત કરીને, આધ્યાત્મિક જ્ઞાન પ્રાપ્ત કરીને એને શસ્ત્ર તરીકે યુઝ કરવાનું છે. શસ્ત્ર શેના સામે? તો કે આ ભૌતિક દુનિયાના જે બધા મોહ માયાને આકર્ષણ છે એને બધાને કાપવા માટે આપણે. તો આ દિવ્ય જ્ઞાનને આપણે 3 રીતે યુઝ કરવાનું ભગવાન આપણને આ અધ્યાયમાં બતાવે છે. પહેલું આપણને નૌકા રૂપે આપણે યુઝ કરવાનું છે. આ શરીરનો માધ્યમ બનાવીને, શરીરનો ઉપયોગ કરીને ભગવાનની ભક્તિ કરીને ભવસાગરને પાર કરવાનું. બીજું આપણી અંદર દિવ્ય અગ્નિને આપણે પ્રજ્વલિત કરવાની, જ્ઞાન રૂપી અગ્નિને પ્રજ્વલિત કરવાની, અને આપણી ઇન્દ્રિયો ઉપર સંયમ મેળવવાનો. અને ત્રીજું શસ્ત્ર રૂપે આપણે મોહ માયાના આકર્ષણને આપણે કાપવાના. એટલા માટે કહે છે અજ્ઞાન વસ્તારા હૃદયમાં જે સંદેહ ઉત્પન્ન થયા હોય તેમને જ્ઞાન રૂપી શસ્ત્ર વડે કાપીને એ ભારત યોગારૂઢ થા, ઉઠ અને યુદ્ધ કર. અને અહીંયા યુદ્ધ કરવાનો મતલબ શું? આપણે પણ આ ભૌતિક પ્રકૃતિની સામે લડવાનું છે. આપણા માટે પણ આ નિરંતર યુદ્ધ જ છે ને. આપણે પણ તો કેટલું બધું સ્ટ્રગલ કરવાનું છે. આપણી લાઈફ પણ તો ઈઝી નથી તમારે. તો આ જ યુદ્ધ કરીને આપણે યોગારૂઢ થઈ, એટલે કે ભાઈ ભગવાનની ભક્તિમાં પ્રવૃત્ત થવા માટે. આપણું યુદ્ધ શેના માટે છે? તો કે ભાઈ આપણા ધામ એટલે કે ભગવાનના ધામને પ્રાપ્ત કરવા માટે, ભગવાનની સાથે જોડાવા માટે એ યુદ્ધ આપણે લડવાનું છે. તો આ રીતે આપણો અહીંયા ચોથો અધ્યાય કમ્પ્લીટ થાય છે. પાંચાકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યઃ એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. શ્રીલ પ્રભુપાદ કી જય. શ્રી રાધા ગોવિંદ નામ. આના સંદર્ભમાં કોઈનો કોઈ પ્રશ્ન હોય તો લઈ શકીએ છીએ આપણે. હરે કૃષ્ણ.